કૃષ્ણ શોભા માતાજી, દંડવત પ્રણામ, વેલકમ, સ્વાગત છે તમારું. ઓકે, તો 2 દિવસના ગેપ પછી ફરીથી તમારું બધાનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. તમારું બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. મને અમારા વતી દર્શન કર્યા પ્રભુજી? યસ માતાજી, યસ. હરે કૃષ્ણ. ભગવાનના પણ દર્શન કર્યા અને ભગવાનના પરમ ભક્તોના પણ દર્શન કર્યા. હા, એ તમે ફોટા જોયા હતા પૃથુ સ્વામીના ને પૃથુ મહારાજ. યસ, પૃથુ પ્રભુજી આવ્યા હતા. હા, એમની સેવા માટે જ રોકાણા હતા. શ્રીલ પ્રભુપાદજીના ડિસાઇપલ છે. હા, એમના જીવનમાંથી ખૂબ શીખવા જેવું છે. ક્યારેક આપણે ચર્ચા કરીશું આપણે. ઓકે, તો શરૂઆત કરીએ આજના અધ્યાયની. પહેલા શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ. ભગવાનના પરમ ભક્ત શ્રીલ પ્રભુપાદજી, જય પતાકા સ્વામીજી મહારાજ, પરમ કૃપાળુ નામનેશદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરી અને આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि હરિ પ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ ભગવદ ગીતા ચૈતન્ય ચરિતામૃત શ્રી રામાયણ જી કી જય. સદગુરુ દેવ કી જય. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું જે હમણાં જોઈન્ટ થયા છે બધાનું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, ખૂબ જ સરસ અધ્યાય ધ્યાન યોગ. આમાંથી કેટલા લોકો સવારે ઉઠીને યોગ કરે છે? ચલો હેન્ડ રેસ કરો. યોગ, પ્રાણાયામ, આસન કેટલા કરે છે? 29 પાર્ટિસિપન્ટ માંથી યોગ કરવા વાળા કેટલા છે? યસ, ડોક્ટર કુંજનજી. યોગ નહીં, એક્સરસાઇઝ કરું છું. ઓકે, મોનાજી. પછી પ્રાણાયામ, કપાલભાતિ, અનુલોમ વિલોમ, અલ્પા મહેતાજી કરે છે. બસ આટલા જ યોગ કરે છે 32 માંથી. ઓકે, તો ખૂબ જ સરસ આજનો અધ્યાય છે. ભગવાન આપણને સમજાવશે કે ખરેખર યોગ એટલે શું. આપણે જે સવારમાં ઉઠીને કરીએ છીએ એ યોગ છે કે પછી ખરેખર યોગની જે વ્યાખ્યા છે એ કંઈક જુદી છે? એ આપણે આજે ભગવાનના મુખ કમળથી સાંભળીએ. તો અધ્યાયનું વિભાજન 5 અલગ અલગ વિભાગમાં કરવામાં આવેલું છે, જેની આપણે શરૂઆત કરીએ. તો તમે બધા અનમ્યુટ કરીને અથવા એન્ડ્રેસ કરીને બોલો કે યોગનો મતલબ શું થાય. ચલો તમે બધા, આમ તો આપણા ભણવામાં આવી ગયું છે. To be used, connected with God. વિજયાજી બોલે છે કનેક્ટિંગ ટુ ગોડ. જોડવું, ભગવાન સાથે જોડાવું, શ્રી કૃષ્ણ ભગવાન. હા, અલ્પાજી કે છે કૃષ્ણજી સાથે જોડાવું. કુંજનજી તમે શું કહો છો? હરે કૃષ્ણ. જોડાવું. જોડાવું. ઓકે, ઇન્દ્રિયોને કાબુમાં રાખવું.
ઇન્દ્રિયોને કાબુમાં રાખવી, હિરેનજી કહે છે. યા ઓકે. મોનાજી, તમે શું કહેવા માંગો છો? યોગનો અર્થ આત્માનું પરમાત્મા સાથે જોડાણ એટલે યોગ. આત્માનું પરમાત્મા સાથે જોડાણ એટલે યોગ. યસ, બધાના જવાબ સાચા છે. ઓકે, તો આગળ વધીએ. ભગવાન શું કહે છે? જો બહુ બધી સુકૃતિઓ હોય, આપણે આની પહેલા વાત થઈ ગઈ કે ઉત્સાહ હોય, ધૈર્ય હોય, નિશ્ચય હોય. દૈવી ગુણોમાં આપણે ચર્ચા કરીશું. ભગવાનને કેવા એના ભક્તોની અંદર ગુણો ગમે છે. ભગવાન 12મા અધ્યાયમાં કહેશે કે કેવો ભક્ત મને પ્રિય છે. 13મા અધ્યાયમાં ભગવાન જ્ઞાનની વ્યાખ્યા કરશે. બરાબર. 14મા અધ્યાયની અંદર ભગવાન ગુણોનું વર્ણન કરશે અને 16મા અધ્યાયની અંદર દૈવી ગુણોની ચર્ચા કરે. તો જેના અંદર થોડાક પણ આવા ગુણો ડેવલપ થયા હોય એ જ 6ઠા અધ્યાય સુધી કન્ટિન્યુટી જાળવી શકે છે, લેવલ 1. અને લેવલ 2માં બહુ રેર પાર્ટિસિપન્ટ છે, એ આગળ જતા હોય છે. બરાબર છે. તો બહુ બધી સુકૃતિઓ હોય. સુકૃતિઓ એટલે શું? કોણ કહેશે? સુકૃતિઓ એટલે શું અને કેટલા પ્રકાર હોય સુકૃતિઓ? કે પ્રકાર હોય છે? બોલો, ઓલ્ડ પાર્ટિસિપન્ટ માંથી કોણ બોલે છે? બેલા માતાજી, તમે બોલશો? સુકૃતિઓ. દર્શના રાજગોરજી. હરે કૃષ્ણ પ્રભુજી. હા, બોલો. સુકૃતિ એટલે પહેલાના જે કર્મ હોય સારા, આપણા પુણ્ય કર્મ હોય ને, એને કહી શકીએ ને. હા, બરાબર છે. બોલો લલિત કુમાર વેદ પ્રભુ. સુકૃતિ એટલે પુણ્ય અને પેલી દુષ્કૃતિ એટલે દુર્જન, જે પાપમય કર્મ કરતા હોય એ. બરાબર છે. કેટલા પ્રકાર છે સુકૃતિના? જ્ઞાત અને અજ્ઞાત. જ્ઞાત સુકૃતિ ને અજ્ઞાત સુકૃતિઓ. પુણ્ય કર્મના પ્રકાર કેટલા છે? હરે કૃષ્ણ. યસ, ડોક્ટર દીપ્તિ, બોલો. 3 પ્રકાર. બોલો, કયા કયા? એક મોક્ષ, એક કઈક વિમુખ પુણ્ય કર્મ શું આવે નથી યાદ નામ એક્ઝેક્ટલી. મુક્તિ ઉન્મુખ પુણ્ય કર્મ, ભોગોન્મુખી પુણ્ય કર્મ 2, અને ત્રીજું ભગવત પ્રાપ્તિ માટે જે કઈ પુણ્ય કર્મ. તો સુકૃતિઓના 2 પ્રકારની અંદર અજ્ઞાત સુકૃતિ અને જ્ઞાત સુકૃતિ. અજ્ઞાત સુકૃતિ એટલે શું? તમને બધાને એમ થાય કે ભાઈ અમે બધા અહીંયા ભગવદ ગીતાનું પઠન કરવા આવ્યા છીએ, તો એ કોઈ સંજોગ છે? નહીં. તમે કંઈક સુકૃતિઓના માલિક છો. અજ્ઞાત સુકૃતિઓ અથવા તો પૂર્વજન્મની કોઈ જ્ઞાત સુકૃતિઓ. જ્ઞાત સુકૃતિ, સુકૃતિ એટલે સારા કર્મો, પુણ્ય કર્મો જે તમારા ખાતામાં બેલેન્સ પડ્યું છે. કઈ રીતના? તમે ભગવદ ગીતા વાંચેલી છે, મંગલા આરતી, બરાબર. અત્યારે આપણે જે કરીએ છીએ આ શું કરીએ છીએ? જ્ઞાત સુકૃતિ. અને અજ્ઞાત સુકૃતિ એટલે શું? તો કે ભાઈ તમે રોડ ઉપર જાઓ છો, તમે સિગ્નલ પર ઉભા છો અને કોઈ ત્યાં હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરતા કરતા આવે ભક્તો, તમારા કાનમાં એ શબ્દો પડે છે, બરાબર છે. અથવા કોઈ પ્રસાદ લઈને આવે છે, પ્રભુજી પ્રસાદ, બરાબર. તમને કૃષ્ણમાં બહુ શ્રદ્ધા નથી, વિશ્વાસ નથી, છતાં તમે હાથ લાંબો કરીને લઈ લો છો અને બહુ ટેસ્ટી છે, ભાઈ સરસ છે, લાવને થોડોક, લાવને હજી, બરાબર ને? તો એ શું છે? કારણ કે પ્રસાદની અંદર ભગવાનના આશીર્વાદ અને ભક્તની પ્રાર્થના 2 એની અંદર છે. આપણે વાત કરી હતી. તો આ શું છે? સુકૃતિ. ભલે તમને કૃષ્ણ પ્રત્યે પ્રેમ હોય કે ના હોય. ઇસ્કોનના દરેક મંદિરમાં તમે જાઓ તો ખીચડી પ્રસાદ આપવામાં આવે છે બધે. શું કામ આપવામાં આવે છે? ગમે તે જાતિ હોય, ગમે તે કાસ્ટ હોય, ગમે તે ધર્મનો હોય, શુદ્ધ હોય ના હોય, વ્યસની હોય, પવિત્ર અપવિત્ર, ગમે તે હોય, મંદિરમાં જાઓ બધાને પ્રસાદ મળે છે ને એક જ સરખો. વાય? કારણ કે એ પ્રસાદ છે કૃષ્ણજીને ભોગ ધરાવેલો છે, ઠાકોરજીને ભોગ લગાડેલો છે. એટલે જે કોઈ ભક્તો આવે છે એને એ અજ્ઞાત સુકૃતિ આપવાની છે. અજ્ઞાત સુકૃતિ. જયારે પ્રાર્થના કરવામાં આવે ને અલ્ટરની અંદર ભગવાનને ભોગ લગાડીએ ત્યારે કે ભગવાન તમે આ ભોગ ગ્રહણ કરો, એ રીતે ગ્રહણ કરજો કે આ પ્રસાદ જેટલા જીવોના પેટમાં જાય ને બધાની અંદર શુદ્ધ કૃષ્ણ ભક્તિ પ્રાપ્ત થાય. એ અજ્ઞાત સુકૃતિ છે. તો તમે બધા આવી અજ્ઞાત અને જ્ઞાત સુકૃતિઓના માલિક છો, સ્વામી છો, તો જ તમે આજે અહીંયા 6ઠા અધ્યાય સુધી પહોંચી શકો છો, બરાબર. તો અત્યારે તો યોગના એવા બધા અર્થ કાઢી લીધા છે માણસોએ, વાત જવા દે. અને એટલું બધું કોમર્શિયલાઇઝેશન યોગનું થઈ ગયું છે. આ એક યોગ છે, ફોરેનમાં થાય છે, આને કહેવાય બિયર યોગા. થોડુંક આમ સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ નામ કરી લે, વચ્ચે થોડુંક બિયરની એક સીપ મારી લેવાની,
થોડોક કહેવાય ને આલ્કોહોલ લઈ લેવાનું, કે બિયર યોગા. અમે યોગ કરીએ છીએ. પછી ગોટ યોગા, બકરીને માથે ઉભી રાખે, ગોટ યોગા, આને એવું નામ આપ્યું છે ગોટ યોગા. પછી ઓફિસ યોગા, ઓફિસમાં બહુ કામ કરીને બોસનું થોડું સાંભળીને મગજ ફરી ગયો હોય ને પછી થોડીક આમ સ્ટ્રેચિંગ કરી લે, ખુરશી બધી સાઈડમાં જવા દે, થોડી વાર આમ 1 2 3 4 કરી લે, યોગા. અમે યોગા કરીએ છીએ. ઘણા બધા પ્રકારના યોગા છે. યોગા ફોર પ્રેગ્નન્સી છે, મેન્ટલ ફિઝિકલ હેલ્થ માટે યોગા છે, ચેર યોગા છે, કેટલાય બધા પ્રકારના યોગા છે. બરાબર. અહીંયા એક કોર્નરમાં એક ફોટો છે, એમાં એક પહાડમાંથી બરાબર કોઈકનું મોઢું બહાર દેખાય છે, ઉપર ભગવાન આવે છે. તો આ કઈ ઘટના છે તમને ખબર છે? પર્વતમાંથી મોઢું દેખાય છે એ કોનું છે? હિરણ્યકશિપુ છે. જોરદાર તપ કરે છે. તમને ખબર છે શું કામ તપ કરે છે? અમર થવા માટે. અચ્છા, અમર થઈને શું કરો? તો કે બીજાને હેરાન કરવાનું. યોગ તો આ લોકોય કરતા હતા, અષ્ટાંગ યોગનું કમ્પ્લીટ પાલન કરતા હતા. બરાબર. અને બ્રહ્માજીની ઉપાસના કરે મોટા ભાગે. બ્રહ્માજી અહીં ઉપર છે. અને શિવજીની ઉપાસના કરે. શું કામ? તો કે સકામ કર્મના ફળ દેવી દેવતાઓ જલ્દી આપે છે. કોણ કે છે? ભગવાન પોતે. કયા અધ્યાયમાં આપણે ભણી ગયા? 4થા અધ્યાયના 12મા શ્લોક. ભગવાને કીધું ને સકામ કર્મના ફળ. તમારે કઈક સ્વાર્થ છે, તમારે કઈક તમારું પોતાનું વિચારવું છે, તમારા આત્માની ઉન્નતિ માટેનો કોઈ વિચાર નથી, બરાબર, તો આવા જે કઈ ફળ છે તો એ દેવી દેવતાઓ જલ્દી આપે છે. ભગવાન નથી આપતા? ભગવાન પણ આપે છે, એવું નથી. પણ ભગવાન શ્રેય આપે છે હંમેશા, પ્રેય આપતા નથી. ભગવાન બહુ વિચારીને આપે છે, ત્યારે દેવી દેવતા છે એ આપી દે છે. બરાબર. પછી એમાં ઘણી વખત એવું થાય કે આગળનું વિચારીએ તો એમાં નુકસાન પણ જતું હોય છે, લોસ પણ જતું હોય છે, પણ આપે છે. બરાબર. તો તપ કરવું એ ખોટું નથી. તપ તો રાવણે કરતો, હિરણ્યકશિપુ, રાક્ષસો બધા કરતા, ભસ્માસુર કરતા. બરાબર. પણ એની પાછળનો પર્પોઝ શું છે, અષ્ટાંગ યોગનો પર્પોઝ શું છે, એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આજકાલ બહુ ફેમસ યોગા હોય એ આ વેટ લોસ માટેના, વજન ઘટાડવું છે, ખાસ તો માતાજીઓને. ડોક્ટરની કેબિનમાં આવે, ડોક્ટરને સ્પેશિયાલિટી ગમે તે હોય, પણ ભેગા 1-2 રિલેટિવ હોય, એનો આ પ્રશ્ન તો હોય જ, સાહેબ તમે વજન ઘટાડવાનું કઈક દવા આપો છો કે નહીં? સ્પેશિયાલિટી પછી ડોક્ટરની ગમે તે હોય. બરાબર. કારણ કે આના ઉપર બહુ જ ફોકસ છે. તો યોગા ફોર વેટ લોસ, અલગ કેટલાય પ્રકારના યોગાઓ છે. તો ખરેખર આ યોગા છે, ખરેખર અષ્ટાંગ યોગ શું છે એની વ્યાખ્યા આપણે આજે સાંભળીશું. અત્યારે તો એવું છે કે આમ તો યોગ આપણા શાસ્ત્રોમાં લખેલું છે વર્ષોથી, પણ કેવું છે કે ભાઈ આપણને એની કદર હતી નહીં. બરાબર. કદર ક્યારે થઈ? તો કે ભાઈ અમેરિકા ગયું અને ત્યાંથી યોગનું યોગા થઈને આવ્યું, એટલે હવે યોગા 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 બધા આપણા ભારતીયો કરવા માંડ્યા. હવે તો બધાના ઘરમાં ઓલી યોગા મેટ મળે. યોગા કરે કે ના કરે, 2-4 આમ મેટ રાખી હોય સાઈડમાં. તમે એની ઘરે જાવ, આમ તમે મેટ જોવો તો ઓન થાય, ઓહો, આ વીઆઈપી માણસોની કેટેગરીમાં આવે યોગા મેટ હોય. એટલે સવારમાં ઉઠે 9:30-10 વાગે આરામથી, પેલા ચા પીવે, ચાની ચુસ્કી, ન્યૂઝપેપર લઈને થોડીક વાર ગેલેરીમાં જઈ યોગા મેટ પાથરીને થોડીક વાર 1 2 3 4 થોડીક વાર આમ કરીને શ્વાસ અંદર બહાર, આપણો યોગા થઈ ગયો. ખરેખર યોગા શું છે એ આજે આપણે જાણીએ. તો પહેલા શ્લોકની અંદર ભગવાન જ્યારે અષ્ટાંગ યોગની ચર્ચા કરે છે, અષ્ટાંગ યોગની અંદર તમને બધાને ખબર છે કે હિમાલયની ગુફામાં જઈને જે તપ કરે છે એ બધા અષ્ટાંગ યોગમાં જ આવે છે. બરાબર. તો ભગવાન અષ્ટાંગ યોગની ચર્ચા કરે છે એની પહેલા ભગવાન કહે છે કે જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રતિ અનાસક્ત છે, પોતાના કર્તવ્ય અનુસાર કર્મ કરે છે, તે સાચો સંન્યાસી છે, સાચો યોગી તે છે. ફરીથી ભગવાન એક વખત ક્લિયર કરી દે છે અષ્ટાંગ યોગને ચાલુ કર્યા પહેલા, કોઈને કન્ફ્યુઝન ના રહે કે નહીં અષ્ટાંગ યોગી છે એ સર્વશ્રેષ્ઠ યોગી છે. તો ભગવાન પહેલા શ્લોકમાં કહે છે કે નહીં, કર્મના ફળ પ્રતિ જે અનાસક્ત છે ને, પહેલા બીજા અધ્યાયથી ભગવાન આપણને 2.47 થી ભગવાન આપને કહી રહ્યા છે કે કર્મના ફળ પ્રતિ અનાસક્ત કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. બરાબર. 2.47 થી ભગવાન આપણને કહે છે કે ભાઈ કર્મના ફળ પ્રત્યે અનાસક્ત એ જ સાચો યોગી છે. નહીં કે અગ્નિ પ્રગટાવતો નથી. અગ્નિ પ્રગટાવતો નથી એટલે શું? તો કે ભાઈ બધું છોડી અને જંગલમાં જતા રહીએ
અને પછી પોતાના જમવા માટે અગ્નિ પ્રગટાવે નહીં અને બીજા ઉપર બોજો બને. ભગવાન કે એ સાચો યોગી નથી, એ સાચો સંન્યાસી નથી. મનુષ્ય પોતાના મનની સહાયતા, ભગવાન અષ્ટાંગ યોગની શરૂઆત કરતા પહેલા મનની વાત કરે છે કે મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ, પોતાનું પતન થવા ન દેવું જોઈએ. કોની સહાયતાથી? મનની સહાયતાથી. કારણ કે મન છે બદ્ધ જીવનું મિત્ર પણ છે અને બદ્ધ જીવનો મોટામાં મોટો શત્રુ છે. આપણા બધાનો તો ખાસ શત્રુ છે અત્યારે, બરાબર. આપણે ઓલું તમને પિક્ચર યાદ આવતું હોય કે આગળ 5 ઘોડા છે, લગામ એ મન છે, પછી ઓલો બુદ્ધિ બેઠો છે, સારથી છે, પાછળ આત્મા બેઠું છે, બરાબર. આપણે આ ચર્ચા કરેલી હતી. તો મન એ કેવો મિત્ર છે કે ગમે એવી મુશ્કેલ કન્ડિશનમાં પણ જો તમારું ડિટર્મિનેશન પાવર સારું હોય, ધૃતિ તમારી સારી હોય, તમે માનસિક રીતના સારા હોય, તમે જપ કરતા હોય, ભગવાનની ભક્તિમાં જોડાયેલા હોય, ખરાબમાં ખરાબ કન્ડિશનમાંથી તમે આરામથી બહાર નીકળી શકો છો, અથવા તો એ કન્ડિશનને સહન કરવાની શક્તિ આરામથી મળે છે. અને મન એટલો મોટો દુશ્મન છે કે સામાન્ય કન્ડિશનમાં એટલું બધું ટેન્શન આવે, ડિપ્રેશન આવે અને હાર્ટ એટેક આવે અને આ શરીર પણ છૂટી જાય છે. કોરોના કાળમાં તમે બધાએ જોયું હશે, કોરોના કાળમાં તમે બધાએ જોયું હશે કે મોટી ઉંમરના માણસો હોય, માનસિક રીતના એકદમ સરસ સ્ટ્રોંગ હોય, એ બધા બચી ગયા છે. અને નાની ઉંમરના યંગસ્ટર છે એ કોરોના રિપોર્ટ પોઝિટિવ આવે ત્યારથી એટલા બધા ટેન્શનમાં આવી જાય કે એ બધા ઘણા બધા જતા રહ્યા છે. યંગસ્ટર ઘણા બધા જતા રહ્યા છે, બરાબર. કારણ કે મનની કોઈ પણ બીમારી મટાડવા માટે, કોઈ પણ કન્ડિશનમાંથી બહાર નીકળવા માટે મનનો ખૂબ મોટો રોલ છે. એટલે ભગવાન કહે છે કે મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ. પાછું વિડીયોમાં કઈક પ્રોબ્લેમ આજ આવી રહ્યો છે, આપણે બીજા ડિવાઇસથી વિડીયો ઓન કરી દઈએ. મારો અવાજ આવે છે? હરે કૃષ્ણ. હા પ્રભુજી અવાજ આવે છે, પણ વિડીયો મારો વિઝિબલ છે બીજા ડિવાઇસ વાળો કે પછી એમાં મારે પિન નહીં. કરવું પડે એમાં? હરે વિડીયો કૃષ્ણ. નથી પ્રભુજી. બીજા ડિવાઇસ નો વિડીયો તો ચાલુ છે. બીજા ડિવાઇસ નો વિડીયો આવે છે. કમ્પ્લીટ આવે છે. ઓકે ઓકે ઓકે. આઈ થિંક એમાં મારે પિન કરવું પડતું હશે, એવું હશે. જોઈ લો, એક જ મિનિટ. કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ. હવે બરાબર છે ને? આવી ગયો. હા, ઓકે, યસ, થેન્ક યુ. તો મનુષ્ય પોતાના મનની સહાયતા, ભગવાન મનની વાત કરીએ. કોઈ પણ યોગની અંદર આગળ વધવું હોય તો પહેલી વસ્તુ શું છે? મન. તમારે અષ્ટાંગ યોગમાં આગળ વધવું હોય, ભક્તિ યોગમાં આગળ વધવું હોય, તપમાં આગળ વધવું હોય તો પહેલી વસ્તુ શું જોઈએ? મન. એટલે મનની પહેલા ચર્ચા કરે છે. યોગ અને ભોગ વચ્ચેનો તફાવત શું છે? ચલો બોલો, કોણ કહેશે? યોગ અને ભોગમાં શું ફેર છે? હરે કૃષ્ણ. અનમ્યુટ કરીને બોલો. ચલો, યોગ અને ભોગનો તફાવત શું છે? યોગ ભગવાન સાથે જોડે અને ભોગ છે એ ભગવાનથી દૂર કરે, ભગવાનને ભૂલાવે. ભોગમાં ભોગવવું પડે. બરાબર ને? ભોગમાં ભોગવવું પડે, ભગવાનથી દૂર કરે અને 84 લાખ યોનિઓમાં. કારણ કે ભગવાન પોતે બીજા અધ્યાયમાં કહે છે ને, ભોગ ઐશ્વર્ય પ્રસક્તા નામ તયાપહત ચેતસા વ્યવસ્થાત્મિકા બુદ્ધિ સમાધોના વિધીયતે. કોઈ દિવસ ભગવત પ્રાપ્તિ થાય નહીં. કોને? તો કે જે ભોગ ઐશ્વર્ય પ્રસક્તા નામ છે એ લોકો. હવે જેને મન ઉપર વિજય મેળવી લીધો છે ને, એના માટે મન સર્વશ્રેષ્ઠ મિત્ર છે. પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યું છે એના માટે મન સૌથી મોટો સૂત્ર છે. મન ઉપર વિજય કઈ રીતના મેળવવો એ આજે અર્જુનજી ભગવાનને પ્રશ્ન પૂછશે અને ભગવાન જવાબ આપશે કે મન ઉપર વિજય કઈ રીતના મેળવી શકાય છે. બરાબર છે? જેને મનને જીત્યું છે એના માટે પરમાત્મા પ્રાપ્ત થયેલા છે.
કારણ કે તેને શાંતિ પ્રાપ્ત કરેલી છે. આવા પુરુષ માટે સુખ દુઃખ, ઠંડી ગરમી, માન અપમાન બધું એક સમાન છે. મન ઉપર જેને વિજય મેળવી લીધો છે. કઈ રીતના મન ઉપર વિજય મેળવીશું? બરાબર, ભગવાન આપણને સમજાવશે. એને પરમાત્મા પ્રાપ્ત થયેલા છે. હવે અષ્ટાંગ યોગ ના 8 અંગ કોને નામ આવડે છે? 8 અંગના બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. બોલો હરે કૃષ્ણ. આસન, ધ્યાન, પ્રાણાયામ, સમાધિ. ઘણા બધા રહી ગયા કે નહીં વચ્ચે? પ્રભુજી યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ. હરી બોલ. ખૂબ સરસ, ખૂબ સરસ. બોલો કૌશિકા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો. હા, એ જ જે હમણાં માતાજી બોલ્યા ને, એ જ યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધરણ, ધ્યાન અને સમાધિ. હરી બોલ. ખૂબ સરસ, થેન્ક યુ. તો 8 અંગ. નિકેતા માતાજી છે ને યોગ ટીચર છે, એટલે એને આવડે જ. મને ખ્યાલ છે. એટલે એને તરત યોગના પ્રશ્નમાં તો એને તરત જ આવડે. બરાબર છે. તો તમે બીજી બધી ભગવદ ગીતા વાંચી હશે, પણ તમને એમાંથી આ ટાઈપનો કન્સેપ્ટ તમે વાંચી શકો અથવા સમજી શકો એવું બહુ ઓછું બનશે. આખો અષ્ટાંગ યોગ તમે વાંચજો, પણ જ્યારે તમે લેવલ 1 કમ્પ્લીટ કરશો અને પછી ભગવદ ગીતા જો તમે નોટ બનાવી હશે અત્યારે લેવલ 1 ની, અને પછી તમે ભગવદ ગીતા વાંચો તો તમને ડિફરન્સ સમજાશે કે ખરેખર આ લેવલ 1 જે કોર્સનું મહત્વ શું છે. એમને તમે વાંચો તો તમને ખ્યાલ નહીં આવે કે આમાં યમ નિયમ વિશે ભગવાન ક્યાં વાત કરી રહ્યા છે, પ્રાણાયામ વિશે ક્યાં વાત કરી રહ્યા છે. ભગવાન કે અર્જુનને એમ ના કે અર્જુન હવે હું તને યમ વિશે સમજાવું છું, એમ ના હોય. અર્જુન તો આ બુદ્ધિશાળી હતા. ભગવાન અને અર્જુન વચ્ચે ડાયરેક્ટ ફ્લો ચાલુ હતો ને, શ્લોક પછી શ્લોક, શ્લોક પછી શ્લોક. એવું નહોતું કે ભગવાને અર્જુનને કીધું અર્જુન હવે અષ્ટાંગ યોગની આપણે શરૂઆત કરીએ છીએ. ના, એવું નહોતું. એ નામ આપે એ તો આચાર્ય. જયારે આચાર્યો આવે તો ભગવદ ગીતાના 700 શ્લોકોનું વિભાજન કરી અને એક એક અધ્યાયનું નામ આપે. શું કામ? કારણ કે આપણે એટલી બુદ્ધિ જ નથી કે આપણે ડાયરેક્ટલી સમજી શકીએ. તો આપણને અધ્યાય વાઇઝ આપે તો આપણે ઇઝીલી સમજી શકાય. બરાબર. તો એમાં સૌથી પહેલું યમ. યમ વિશે વાત કરીએ તો બાહ્ય શિસ્ત, એક્સટર્નલ ડિસિપ્લિન. શું શું શિસ્ત રાખવી જોઈએ? બરાબર. સ્નાન કરવું જોઈએ, તિલક કરવું જોઈએ, કેવા કપડા પહેરવા જોઈએ, કેવી ચોખ્ખાઈ શું રાખવી જોઈએ, તો એ યમની અંદર આવે. એટલે કે ડૂઝ, શું કરવું જોઈએ. અને નિયમ એટલે શું ના કરવું જોઈએ. એક તો આ થાય. અને બીજું ઇન્ટરનલ ડિસિપ્લિન, શું ખાવું જોઈએ, શું પીવું જોઈએ, કેટલા વાગે સૂવું જોઈએ, કેટલા વાગે ઉઠવું જોઈએ. આ બધી ઇન્ટરનલ ડિસિપ્લિન કહેવાય. જપ કરવા જોઈએ કે નહીં. બરાબર. પછી ત્રીજું આવે છે આસન. તમને બધાને ખબર છે કેમ બેસવું, બરાબર, આંખો ક્યાં રાખવાની, હાથ આમ ટટ્ટાર રાખવાના, એ આસનની વાત છે. પ્રાણાયામ, બરાબર ને, બ્રીધિંગ આઉટ, બ્રીધિંગ ઇન. તમે બધા કરતા હશો પ્રાણાયામ, અથવા રામદેવ બાબા આવ્યા પછી તો આખા વિશ્વમાં ફેમસ થઈ ગયું. બરાબર ને, આપણું જે કઈ યોગ છે, પ્રાણાયામ છે, આસન છે. પ્રત્યાહાર. પ્રત્યાહાર એટલે શું? ઇન્દ્રિયોને ખેંચી લેવાની, બાહ્ય વિષયોમાંથી ઇન્દ્રિયોને ખેંચીને પછી શું કરવાનું? શૂન્યમાં કેન્દ્રિત કરવાની નહીં, ઇન્દ્રિયોને ખેંચીને ભગવાનમાં લગાડવાની, કૃષ્ણમાં લગાડવાની. ધારણા, એકાગ્રતા. શેમાં એકાગ્રતા? શૂન્યમાં એકાગ્રતા નહીં, ભગવાનમાં એકાગ્રતા લાવવાની. અને ધ્યાન, અને અલ્ટિમેટલી સમાધિ. તો આ રીતના 8 અંગ છે એ તમને જોવા મળશે 6થા અધ્યાય. 6થા અધ્યાયનો તમે 10મો શ્લોક વાંચશો તો એ યમ છે. ભગવાન એમાં અષ્ટાંગ યોગનું જે પહેલું અંગ જે છે યમ વિશે વાત કરે છે 6થા અધ્યાયના 10મા શ્લોકમાં. શું કે છે? તો આખા શ્લોકમાંથી સૌથી મહત્વની વસ્તુ ભગવાન એમ કે છે કે તેણે એકાંત સ્થળે એકલા રહેવું જોઈએ અને હંમેશા તેના મનને ધ્યાનપૂર્વક નિયંત્રિત કરવું જોઈએ. અનુવાદ લાંબો છે. સૌથી મહત્વની વસ્તુ અહીં પિક કરેલી છે કે ભાઈ યમ એટલે શું? તમારે યોગની શરૂઆત કરવી છે, તમારે યોગી બનવું છે, તો પહેલો ક્રાઇટેરિયા એ છે કે ભાઈ એકાંત સ્થળે એકલા જતું રહેવું. શક્ય છે ભાઈ કળિયુગની અંદર એકલું જતું રહેવાનું? આપણને એમ થાય કે ભાઈ અમે યોગ કરીએ છીએ, હું બહુ મોટો યોગી છું, બરાબર, અથવા તો હું બધા યોગ કરી શકું છું.
આપણને કોઈક રૂમમાં એકલા પૂરી દે ને તો આપણે રૂમમાં એકલા નથી રહી શકતા, બરાબર. જંગલમાં જવાની વાત તો બહુ દૂર છે. પહેલાના સમયમાં એ પોસિબલ હતું, કારણ કે ગુરુકુળમાં જ એજ્યુકેશન થયેલું હોય તો બધું શીખડાવેલું ગુરુકુળમાં કે ભાઈ હિંસક પશુઓથી કઈ રીતના બચવું, કઈ રીતના કંદમૂળ ખાઈને જીવન વ્યતીત કરી શકાય છે, બરાબર. કઈ રીતના વાતાવરણની ગમે તે પરિસ્થિતિ હોય, ગમે તેટલી ઠંડી હોય, વરસાદ હોય, ગરમી હોય, એમાં કઈ રીતના જીવી શકાય છે, બધું જ્ઞાન ત્યારે આપવામાં આવતું. તો એ સમયે શક્ય હતું કે તમે યમ એટલે કે અષ્ટાંગ યોગનું જે પહેલું પગથિયું છે એ તમે ચડી શકો. કળિયુગની અંદર અષ્ટાંગ યોગનું પહેલું જે પગથિયું છે ને એ જ આપણાથી શક્ય નથી કે બધું છોડીને જંગલમાં જતું રહેવું. પહેલું સ્ટેપ જ આપણા માટે કેવું છે? ઇમ્પોસિબલ. હવે બીજું સ્ટેપ છે નિયમ. જે મનુષ્યો અતિશય આહાર લે છે, બિલકુલ આહાર નથી લેતો, અતિશય ઊંઘે છે, પૂરી ઊંઘ લેતો નથી, એના માટે યોગી થવાની કોઈ શક્યતા નથી. આપણો કંટ્રોલ છે આહાર ઉપર. અહીંયા તો ટેસ્ટ ઉપર ડિપેન્ડ કરે ભાઈ, બરાબર ને. ભાવે એવું છે તો પછી જમી જ લેવાનું છે, બરાબર. તો કઈ નક્કી નથી. બિલકુલ આહાર નથી લેતો, સતત ઉપવાસ કરે એ પણ યોગી ના થઈ શકાય. અથવા અતિશય ઊંઘે છે, સવારે 9 વાગે ઉઠીએ, 10 વાગે ઉઠીએ ને પછી એમ કે ભાઈ હું થોડીક વાર યોગ કરી લઉં. એને યોગ ના કહેવાય ભાઈ, એને એક્સરસાઇઝ કહેવાય, એને ખાલી કસરત તમે કહી શકો છો. યોગ શબ્દ એના માટે છે જ નહીં. યોગ તો એકદમ બ્રોડ અર્થમાં શબ્દ છે. એવું નહીં તમે સવારે ઉઠીને 2-3 પ્રાણાયામ કરો ને 1-2 કપાલભાતિ કરી લો ને થોડાક સૂર્ય નમસ્કાર કરીને સ્ટ્રેચિંગ કરી લો ચાની ચુસ્કી લઈને. ધેટ ઇઝ નોટ યોગ. એ યોગ નથી. ભગવાન ના પાડે છે. ભગવાન ખરેખર યોગની વ્યાખ્યા આપણને સમજાવી રહ્યા છે. મનુષ્ય આહાર, વિહાર, નિંદ્રા તથા કાર્ય કરવાની આદતોમાં નિયમિત રહેવું જોઈએ. યુક્ત આહાર વિહારસ્ય. ભગવાન કે છે કે શું જમવું જોઈએ. હજી આહાર વિશે ભગવાન 17મા અધ્યાયમાં ડિટેલમાં સમજાવવાના છે. ખરેખર આપણે શું ખાવું જોઈએ, શું ના ખાવું જોઈએ, બરાબર. વિહાર, ક્યાં જવું જોઈએ, ક્યાં ના જવું જોઈએ. નિંદ્રા, કેટલા વાગે સૂવું જોઈએ. અરે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ સવારમાં. બ્રાહ્મ મુહૂર્તની અંદર સ્નાન થઈ જવું જોઈએ. ડોકમાં કંઠીમાળા હોય ને બ્રાહ્મ મુહૂર્તની અંદર સ્નાન થતું હોય ને તો તમારા ઉપર જે જળ પડે છે, કંઠીમાળા ઉપર થઈને જે જળ તમારા શરીર ઉપર જાય છે ને, તો બધી જ વિશ્વની બધી જ પવિત્ર નદીઓનું જળ બરાબર એ જળ છે. તમારે કોઈ પણ નદીમાં સ્નાન જવાની જરૂર નથી. શાસ્ત્ર એવું કહે છે. ગળામાં કંઠીમાળા હોય અને જો તમે સ્નાન કરતા હોય તો દુનિયાની બધી પવિત્ર નદીઓનું જળ થી તમે સ્નાન કરી રહ્યા છો, બરાબર. તો આહાર, વિહાર, નિંદ્રા, કાર્ય કરવાની આદતોમાં નિયમિત રહેવું. અહીંયા તો કોઈ કાર્ય કરવાની આદતોમાં કઈ નિયમિત છે નહીં. વધારે પૈસા મળે એના ઉપર ડિપેન્ડ છે ભાઈ. તમે કહો તો હું 12 કલાક જોબ કરવા તૈયાર છું, આટલી સેલરી મળશે મને, બરાબર. કઈ નહીં. હકીકતે એવું નથી, બરાબર. કેવું છે 24 કલાકનું વિભાજન કઈ રીતના કરી શકાય છે? કોણ કે છે? બોલો. ધર્મ, અર્થ, કામ, મોક્ષ 8 hours each. હા, કઈ રીતના કરશું? બોલો. 8 કલાક નિંદ્રા, 8 કલાક કામ અને 8 કલાક ધ્યાન. 8 કલાક ભગવાનનું કામ. 8 કલાક નિંદ્રા કરશું તો જમશું ક્યારે? સ્નાન ક્યારે કરશું? 8 કલાકમાં બધું આવી ગયું. 8 કલાકમાં બધું આવી જાય ભાઈ. 8 કલાકમાં જમવાનું આવી જાય, સુવાનું આવી જાય, સ્નાન આદિ જે કઈ કાર્યો છે એ બધા આવી જાય, બધું 8 કલાકમાં. બાકીના 8 કલાક જે છે એ પૈસા કમાવાના. જોબ ઉપર જવાનું, જોબ પરથી આવવાનું, બરાબર. જે કઈ મીટિંગો એટેન્ડ કરવાની, બધું 8 કલાકમાં. હવે બાકીના 8 કલાક વધે છે, એમાં શું આવે? જપ કરવાના, ભગવદ ગીતા, બરાબર, મંદિરે જવું, શ્રીમદ ભાગવતમ વાંચવું, અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે ભગવાનના ભક્તોનો સંગ કરવો. નજીકમાં ટેમ્પલ હોય તો ત્યાં જઈને કરી શકાય, પણ આપણા માટે તો નામનિષ્ઠ પ્રભુજી છે એ મંદિર આપણી ઘરે લાવ્યા છે. બધા ભક્તોને તમારા ઘરે લાવ્યા છે કે આપણે ઘરે બેઠા બેઠા ભગવાનના ભક્તોને આપણે મળી શકીએ છીએ, એમની પાસેથી સાંભળી શકીએ છીએ. કળિયુગની અંદર એસોસિએશન છે, ખૂબ જ મહત્વનું છે. એસોસિએશન વગર કોઈ પણ માણસ ભક્તિમાં કળિયુગમાં આગળ વધી શકે એ શક્ય નથી.
સંગ છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. પછી આવે છે આસન. આસન વિશે તમે બધા જાણો જ છો, બરાબર. કુસા ઘાસને જમીન ઉપર પાથરવાનું. કુસા ઘાસ એટલે એવું ઘાસ હોય છે કે જેમાંથી એક પ્રકારની એવી ગંધ આવતી હોય છે જેનાથી જીવ જંતુઓ ત્યાં આકર્ષિત ના થાય. જંગલમાં જઈને કુસા ઘાસ પાથરે. પછી મૃગ ચર્મથી ઢાંકીને સુવાળું વસ્ત્ર પાથરે. મૃગ ચર્મ, હરણનું ચામડું. એટલે શું, પેલા ઋષિમુનિઓ જંગલમાં જઈ અને હરણ જોવે એટલે હરણને ખાચ પેલા મારી નાખે, પછી એનું ચામડું કાઢીને પછી રાખે? નહીં, એવું નહીં. હરણ છે, સિંહ હરણનો વધ કરે, મતલબ એનું શિકાર કરે તો અંદરનું બધું સિંહ ખાઈ જાય, ચામડું ન ખાય. એ બધું બહાર એમને પડ્યું રહે. એ ચામડું છે લાવે અને વોશ કરે, ધોઈ પાથરે. હવે એ સમયે આપણા જેવી દંડલોકની ગાદલીઓ તો હતી નહીં. આપણે બધા ઘરમાં એસી ચાલુ કરીને ઉનાળામાં, અત્યારે શિયાળામાં હીટર ચાલુ કરીને, બરાબર, ગાડલી રાખે દંડલોકની, પછી આરામથી બેસીને આપણે કરીએ પ્રાણાયામ ને કપાલભાતીને આપણે એમ કઈ યોગ કરીએ. એ સમયે તો મૃગચર્મ રાખવાનું એક મહત્વનું કારણ એ પણ હતું કે મૃગચર્મનો સ્વભાવ ગરમ છે, બરાબર, એટલે વાતાવરણની ઠંડીથી પણ બચાવે, બરાબર. બીજું, મૃગચર્મમાંથી પણ એવી સ્મેલ આવે કે જે આજુબાજુમાંથી જીવજંતુઓ છે એનાથી આકર્ષિત ના થાય, એટલે કીડી મકોડા. નહીતર ધ્યાન કઈ રીતના લાગે? ઘડી ઘડી કઈ કીડી આવી જાય, મકોડા આવી જાય, જીવડું આવી જાય તો ધ્યાન એમાં ને મારે. એટલે એના કારણે કુસા ઘાસ અને મૃગચર્મ. આસન બહુ ઊંચું ના હોવું જોઈએ, નહીતર અભિમાન આવી જાય, હું કઈક છું. આસન બહુ નીચું એટલે ખાડો કરીને એમાંય નહીં કરવાનું, નહીતર ત્યાં ફરીથી જીવજંતુઓનો ત્રાસ રે, બરાબર. અને પવિત્ર સ્થાનમાં હોવું જોઈએ. હવે પેલા ભગવાન એમ કીધું કે એકાંત સ્થળે જવું જોઈએ. અહીંયા ભગવાન એમ કે છે કે પવિત્ર સ્થાન હોવું જોઈએ. કળિયુગની અંદર આ બે જનરલી કેવાય મિક્સઅપ થવું બહુ અઘરું છે. કે જેટલા એકાંત સ્થળ છે, તમે જો તમારા સિટીમાં જેટલા એકાંત જગ્યાઓ છે એ પવિત્ર નથી. ત્યાં મોટા ભાગે દારૂડિયાઓ, ગંજેરી, નશેડીઓ, ડ્રગિસ્ટ, આ બરાબર એવા એકાંત સ્થળ, એવી જગ્યાએ બધા એવા જે અમુક ગાર્ડન છે તો એમ કહેવાય કે એના ખૂણા બધા આવા લોકોએ પકડી લીધા છે. અને બીજું, પ્રેમી પંખીડાઓ, એકાંત સ્થળ, બરાબર, એના ઉપર કબજો છે. તો એકાંત સ્થળ છે એ પવિત્ર નથી. અને જે પવિત્ર સ્થળ છે, ધારો કે ધામ છે, તો ધામમાં ખૂબ જ ટ્રાફિક છે, ખૂબ જ ભીડ છે, તો ત્યાં એકાંત નથી. તો આચાર્ય આપણને આવે અને યુગ મુજબ સમજાવે કે ભાઈ ખરેખર એકાંત સ્થળ એટલે શું. તો એકાંત સ્થળોનો મતલબ એ થાય કે તમે મટીરિયલિસ્ટિક એસોસિએશન જે છે, ભૌતિક એસોસિએશન છે, એનાથી દૂર જવું. અને ક્યાં જવું? તો કે ભગવાનના ભક્તોના સંગમાં, બરાબર, જ્યાં માત્ર ભગવાન વિશે સાંભળવું, ભગવાનના ગુણગાન ગાવા અને એમની સાથે બેસીને જપ કરવા. અને એકાંત કીધો છે શાસ્ત્રની અંદર. આચાર્યો આમને એકાંત કહે છે, બરાબર. તો કળિયુગની અંદર એકાંત સ્થળ અને પવિત્ર જગ્યાએ શું છે? તો કે મંદિર, બરાબર. પછી યોગીઓએ તેની ઉપર સુશીષ થઈને બેસવું જોઈએ. આસનની વાત છે, બરાબર. હજી આગળ ભગવાન આસનમાં થોડુંક ડિટેલમાં સમજાવે છે. 13મો અને 14મો શ્લોક. યોગીએ પોતાનું શરીર, ગરદન, માથું આમ સીધું ટટાર. આ તો તમને બધાને ખબર જ છે કે જે લોકો યોગ કરતા હોય, પ્રાણાયામ કરતા હોય, એકદમ સીધું રાખે, બરાબર. એવું નહીં કે આમ વાંકાવડીને કઈ યોગ ના થાય, યોગ કરવા માટે આમ સીધું જ બેસવું પડે. પછી દ્રષ્ટિને નાકના અગ્રભાગ ઉપર એ લોકો સ્થિર કરતા હોય છે. આ પ્રમાણે સ્થિર તથા સંયમિત મનથી ભય રહિત અને વિષયી જીવનથી સંપૂર્ણ રીતે મુક્ત. એક તો પેલા ભય રહિત. આપણે બધા ભય રહિત નથી. આપણે બધાને કંઈક ને કંઈક ભય છે. પૈસા જતા રહે એનો ભય છે, સંબંધો ખરાબ થાય એનો ભય છે, જોબ જતી રહી એનો ભય છે, બરાબર. અને સૌથી મોટો ભય છે મૃત્યુનો. બાળકો મોટા થઈને મારું માનશે તો ખરી ને, બાળકો મોટા થઈને મને સાચવશે તો ખરી ને. આ પણ એક ભય તો છે જ અંદર ખાને આપણને બધાને, બરાબર. તો ભય રહિત અઘરું છે. વિષય જીવનથી પૂર્ણ રીતે મુક્ત. વિષય જીવન એટલે બરાબર જાતીય જીવનથી મુક્ત, બરાબર. સેક્સ લાઈફથી કમ્પ્લીટલી મુક્ત. હવે એ કળિયુગમાં કઈ રીતના શક્ય બને? અઘરું છે ને. આપણે બધા ગૃહસ્થો, બરાબર. તો વિષય જીવનથી મુક્ત થઈને મનુષ્ય અંતઃકરણમાં મારું ચિંતન કરવું જોઈએ અને મને જ પોતાનું અંતિમ ધ્યેય માનવું જોઈએ. ભગવાન એમ કે છે કે આ બધું કરીને મને જ અંતિમ ધ્યેય માનવું જોઈએ. પ્રાણાયામ સર્વ બાહ્ય ઇન્દ્રિય વિષયોને
સર્વ બાહ્ય ઇન્દ્રિયોને બહાર. એક જ મિનિટ, એક કોલ એટેન્ડ કરી લઉં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી કોલ એટેન્ડ કરીને આવે. ઓકે, હવે અવાજ આવે છે ને? હા, હવે આવે. એકચ્યુઅલી એક કોલ હતો ને એટલા માટે. ઓકે, તો પ્રાણાયામ બાહ્ય ઇન્દ્રિય વિષયોને બહાર કરીને દ્રષ્ટિને બે ભમરોની વચ્ચે કેન્દ્રિત કરી શ્વાસ અને ઉચ્છ્વાસને નસકોરાની અંદર રોકી એ રીતે મન બુદ્ધિ ઇન્દ્રિયોને વશમાં કરીને મોક્ષ પ્રતિ લક્ષ્ય રાખનાર યોગી ઈચ્છા ભય તથા ક્રોધથી રહિત થઈ જાય છે. આવી અવસ્થામાં સતત રહેનારો યોગી નિસંદેહ મુક્ત હોય છે. પ્રાણાયામ વિશે આપણે બધા ભણી ગયા, પણ અત્યારે તો કમ્પ્લીટલી કોમર્શિયલાઇઝેશન થઈ ગયું છે. ઠીક છે, સારું છે કે ભાઈ ચલો યોગ ને પ્રાણાયામ કરવા, આસન ને એટલું કરવાથી આપણને હેલ્થ સારી પડે છે, એ બરાબર છે. પણ આ તો કેવું છે કે ભાઈ સોનાની ઈંટનો ઉપયોગ આપણે પેપર વેઇટ તરીકે કરી રહ્યા છીએ. ખરેખર યોગ શેના માટે છે? યોગ છે એ આત્માની ઉન્નતિ માટે છે, બરાબર, અપલિફ્ટમેન્ટ માટે છે, ધામમાં જવા માટેની જે પ્રોસેસ છે એના માટે યોગનો ઉપયોગ થાય, નહીં કે ખાલી આપણું શરીર સારું રાખવા માટે. બરાબર છે. એટલે આપણે સોનાની ઈંટનો ઉપયોગ શેના માટે કરીએ છીએ? પેપર વેઇટ તરીકે. બરાબર છે. હકીકતે યોગનો ઉપયોગ શેના માટે થવો જોઈએ? ભગવાન પ્રાપ્તિ માટે, ભગવત પ્રાપ્તિ માટે. ની જગ્યાએ આપણે ખાલી તો પ્રાણાયામ આપણે બધા જે કરીએ છીએ આસન અને પ્રાણાયામ એ ખાલી અષ્ટાંગ યોગના બે જ ભાગ છે. બરાબર. મોટા મોટા અત્યારે ક્લાસીસ ચાલતા હોય છે, ઘણા બધા યોગ શીખડાવે છે, બધું કરાવે છે, ખૂબ સારી વસ્તુ છે. પણ આગળનું યમ અને નિયમ કોઈ શીખડાવતું નથી. કોઈ એવું શીખડાવતું નથી કે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ, બરાબર, ભગવાનના નામનો જપ કરવો જોઈએ, આ જમવું જોઈએ, આ ના ખાવું જોઈએ, એ શીખડાવતું નથી. અથવા તો શીખડાવે છે તો પણ સામેવાળાને એ ગ્રહણ કરવું એ ગમતું નથી. જીમમાં આવે છે, બધું બરાબર છે, બરાબર, પણ સવારે ઉઠવાનું, રાત્રે સુવાનું, લેટ નાઇટ સુધી મોબાઈલ જોવાનું, તો એ કોઈ દિવસ યોગ થઈ શકે નહીં. આ પ્રમાણે પ્રત્યાહારમાં ભગવાન 6.15 સમજાવે છે કે આ પ્રમાણે શરીર, મન તથા કર્મમાં હર હંમેશ સંયમનો અભ્યાસ કરતો સંયમિત મનવાળો યોગી આ ભૌતિક અસ્તિત્વ સમાપ્ત થયે ભગવત ધામ અથવા કૃષ્ણ લોક પ્રાપ્ત કરે છે. આપણે હમણાં જોયું પ્રત્યાહાર એટલે શું? તો કે ઇન્દ્રિયોને બધાને ખેંચી લેવાની, ઇન્દ્રિયોને બધાને ભૌતિક વિષયોમાંથી સંયમિત કરી અને પછી શું કરવાનું? તો કે એકાગ્રતા. એકાગ્રતા એટલે ધારણા. કૃષ્ણની અંદર એ ઇન્દ્રિયોને લગાડવાની, કે જ્યારે યોગી યોગાભ્યાસ દ્વારા પોતાના માનસિક કાર્યોને સંયમિત કરી લે છે, મનને, અને અધ્યાત્મમાં સ્થિત થઈ જાય છે, અર્થાત સર્વ ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય, ત્યારે એ યોગમાં સુસ્થિર થઈ શકાય છે. ભૌતિક ઈચ્છાઓ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર, ડિટેચમેન્ટ થવું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. ભગવાને પોતે બીજા અધ્યાયમાં કીધું છે ને, ભોગ ઐશ્વર્ય પ્રસક્તા નામ તયા પહત ચેતસામ, કે ભોગ અને ઐશ્વર્ય આ બે વસ્તુ એવી છે, બરાબર, મજા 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 મજા, કોઈ દિવસ યોગમાં ઉન્નત થઈ શકાય નહીં. કોઈ પણ પ્રકારના યોગમાં ઉન્નત ના થઈ શકાય. અહીંયા તો આપણે જે ચર્ચા કરીએ છીએ એ ભક્તિ યોગની જ આપણે વાત કરીએ છીએ હંમેશા. ભલે ચેપ્ટરનું નામ અષ્ટાંગ યોગ છે, બરાબર, પણ છતાં કોઈ પણ યોગમાં ઉન્નત થવું હોય તો મન, એટલે ભગવાને પહેલા જ કીધું કે મન છે મિત્ર પણ છે, શત્રુ પણ છે. અને પછી ધ્યાન. ધ્યાન જ્યારે કોઈ વ્યક્તિ પોતાના મનને એકાગ્ર કરી અને ભગવાનમાં લગાડે તો કેવું મન કેવું લાગે? તો કે વાયુ રહિત સ્થાનમાં દીવો હલતો નથી, બરાબર, અસ્થિર થતો નથી. ધારો કે આજુબાજુમાં પવન ના આવે તો દીવો હોય તો એકદમ સ્થિર હોય કે નહીં? તો યોગીનું મન છે ને એ જ રીતના ભગવાનની અંદર સ્થિર થઈ જાય છે. અને જ્યારે મન ભગવાનમાં એ રીતના સ્થિર થાય ને, ત્યારે જે અવસ્થા પ્રાપ્ત થાય છે,
સમાધિની અવસ્થા છે. સમાધિ જેને કહેવામાં આવે છે પૂર્ણ અવસ્થામાં મનુષ્ય મન યોગાભ્યાસ દ્વારા ભૌતિક માનસિક ક્રિયાઓથી પૂરેપૂરું સંયમિત થઈ જાય. સિદ્ધિનું વિશિષ્ટ લક્ષણ છે મન. જે મનુષ્ય શુદ્ધ મનથી પોતાને જોઈ શકે છે અને પોતાની અંદર જ આનંદ માણી શકે છે, એને બહાર આનંદ શોધવા જવાની જરૂર પડતી નથી, એને બહાર મજા શોધવા જવાની જરૂર પડતી નથી, એને પોતાની અંદર જ આનંદ છે. તે આનંદ અવસ્થામાં મનુષ્ય દિવ્ય ઇન્દ્રિયો દ્વારા અનુભવાતા અપાર દિવ્ય સુખમાં સ્થિત રહે છે. ભગવાનની ભાવ ભક્તિ, ભગવાનની પ્રેમ ભક્તિમાં જે કોઈ પહોંચી જાય છે તો પોતાની દિવ્ય ઇન્દ્રિયો દ્વારા અનુભવાતા દિવ્ય સુખમાં સ્થિત રહે છે. એ રીતે પ્રસ્થાપિત. આપણી ઇન્દ્રિયો કેવી છે? ભૌતિક ઇન્દ્રિયો છે. ભૌતિક ઇન્દ્રિયોથી આપણને એ સુખની હજી અનુભૂતિ થાય નહીં, પણ જેમ આપણે ભગવાનમાં એ ઇન્દ્રિયો લગાડતા જઈએ તો ઇન્દ્રિયો આપણી છે શુદ્ધ થાય તો આપણને પણ દિવ્ય સુખનો અનુભવ થાય. એ રીતે પ્રસ્થાપિત થયેલો મનુષ્ય કદાપી સત્યથી જુદો નથી પડતો. સત્ય શું છે? તો કે હું કૃષ્ણનો દાસ છું, કૃષ્ણ મારા સ્વામી છે. આ સત્ય છે, આનાથી ક્યારે જુદો પડતો નથી. અને સુખની પ્રાપ્તિ પછી આનાથી કોઈ મોટો લાભ હોય એમ એ માનતો નથી. અરે કૃષ્ણ મળી ગયા છે, બીજું કઈ જોઈતું નથી. એને તમે કદાચ ગમે તે લાભની વાત કરો એને એમાં રસ છે નહીં. ગઈકાલે જ હું મળ્યો, બરાબર, પૃથુ પ્રભુજીની આપણે વાત કરતા હતા. શ્રીલ પ્રભુપાદજીના ડિસાઇપલ છે, એમના શિષ્ય છે. તો એ ચર્ચા કરતા હતા કે શરૂઆતમાં એ કૃષ્ણ ભાવનામૃતમાં આવ્યા તો ખૂબ જ આનંદમાં રહે, ખૂબ જ ખુશ રહે, બરાબર. તો એમના ભાઈ, બહુ લેન્ડલોર્ડ પાર્ટી, ખૂબ જ રૂપિયા, ખૂબ જ ધન, એના ભાઈ છે એ એને મળ્યા. ભાઈ તું આટલો બધો કેમ આનંદમાં રહે છો? તું આટલો બધો સુખી કેમ લાગે છો હમણાંથી? તો પૃથુ મહારાજ કે, પૃથુ પ્રભુજી કે છે કે ભાઈ હું આ રીતના શ્રીલ પ્રભુપાદજીને મળ્યો, એમના લેક્ચર સાંભળું છું અને હું અત્યારે કૃષ્ણને પ્રેમ કરું છું, એમની ભક્તિ કરું છું, મને એમાં ખૂબ જ મજા આવે છે. તો એમના ભાઈ એને કે છે, શું કે છે ખબર છે? એકચ્યુઅલી એના ભાઈ છે એ બીડી પીવે, સિગારેટ પીવે, વ્યસનો કરે. તો એના ભાઈ પૃથુ પ્રભુજીને કે છે કે તું છે ને કૃષ્ણને જો ભૂલી જા ને તો હું તને મારી અડધી ઉપર સંપત્તિ હું તને અત્યારે જ લખી દઉં છું. અત્યારે જ મારી અડધી ઉપર સંપત્તિ તારી, તારે કૃષ્ણને ભૂલી જવાના. કારણ કે જર્મન છે પૃથુ પ્રભુ, એના ભાઈને ગમતું નહોતું કૃષ્ણને પ્રેમ કરે, બરાબર. પૃથુ પ્રભુ કે છે બધી સંપત્તિ જેટલી છે ને એ બધી તમને મુબારક, મારે કોઈ સંપત્તિની જરૂર નથી, મારે ખાલી મારા કૃષ્ણ જોઈએ છે, બરાબર. કારણ કે તમારી પાસે એટલી સંપત્તિ હોવા છતાં તમે સિગારેટ, બરાબર, સ્મોકિંગ, નશો, આનું બધું તમારે આશરો લેવો પડે છે ખુશ થવા માટે, જ્યારે હું માત્ર કૃષ્ણની ભક્તિના નામ જપ કરીને દિવ્ય આનંદની પ્રાપ્તિ કરું છું અત્યારે. પૃથુ પ્રભુના પોતાના શબ્દ છે, બરાબર. તો જે કોઈ વ્યક્તિ આને સમાધિની અવસ્થા કહેવાય. સમાધિ એટલે શું છે? સમાધિ એટલે હિમાલયની ગુફામાં જઈને ઓમ કરી એ સમાધિ છે? સમાધિ એટલે શું? સતતમ કીર્તયંતો મામ. ભગવાન આગળ કે છે, બરાબર, કે સતત મારું કીર્તન કરો, સતત મારું જપ કરો અને પછી સતત ભગવાનનું ચિંતન થાય ને એ સમાધિ. શિયાળાની શરૂઆત થાય અને આપણને કેમ સ્વેટર યાદ આવે કે નહીં? તો ઘરમાં રાખેલા રાધા કૃષ્ણજી, બરાબર, તો આપણને યાદ આવવું જોઈએ કે એને ઠંડી લાગતી હશે કે નહીં, ચાલ એના માટે હું સ્વેટર લાવું, એના માટે શાલ લાવું. અચાનક ક્યારેક એવું લાગે, બરાબર, કે આખો દિવસ એટલે અત્યારે ઠંડી ના હોય પણ રાતે ઘણીવાર ખૂબ જ ઠંડો પવન ચાલુ થઈ જાય તો તરત આપણે ચિંતા થવી જોઈએ કે ઠાકોરજીને ઠંડી લાગતી હશે ને, હું મારા માટે તો હીટર લાવ્યો છું, એના માટે હીટર ક્યાં, બરાબર. અથવા તો બહાર ફરવા ગયા હોય, બરાબર, તો સતત ત્યાં ચિંતન થવું જોઈએ, મારા ઠાકોરજી જયમાં હશે કે નહીં, બરાબર. તો આને કહેવાય ચિંતન અને આને કહેવાય સાચી સમાધિ. સાચી સમાધિ આ છે, સતત ભગવાનના નામનું ચિંતન કરવું. જો સતત ભગવાનના નામનું ચિંતન કરતા હશો તો જ મૃત્યુ સમયે ભગવાનનું નામ સ્મરણ થઈ શકે છે, બરાબર. આપણે 8મા અધ્યાયમાં ભણીશું એના વિશે. તો મોટામાં મોટી વિપત્તિઓમાં પણ એ વિચલિત થતો નથી. ખરેખર સમાધિની આ અવસ્થા એ જ ભૌતિક સંસર્ગમાંથી ઉપજતા સર્વ દુઃખોમાંથી પ્રાપ્ત થતી વાસ્તવિક મુક્તિ છે, કમ્પ્લીટલી મુક્તિ છે, બરાબર. હવે ભગવાન કહે છે
કે મન પોતાની ચંચળ તથા અસ્થિરવૃત્તિના કારણે જ્યાં જ્યાં ભટકતું હોય ત્યાંથી મનુષ્ય તેને સર્વથા પાછું વાળી લેવું જોઈએ અને પોતાના નિયંત્રણ હેઠળ લાવવું જોઈએ. મનને પોતાના નિયંત્રણ હેઠળ લાવવું જોઈએ. આપણે એમ થાય કે આ તો બહુ ડિફિકલ્ટ છે, ખૂબ અઘરું છે. શું કામ? કારણ કે કળિયુગ છે. કળિયુગમાં મનને ડિફિકલ્ટ છે. એટલે પ્રભુપાદજીના ભાવાર્થ તમે વાંચો અષ્ટાંગ યોગમાં તો પ્રભુપાદજી બહુ ક્લિયરલી લખે છે કે કોઈએ અષ્ટાંગ યોગનો પ્રયત્ન કરવો નહીં. અષ્ટાંગ યોગના 8 અંગ કોઈ દિવસ શક્ય છે નહીં. તમે તમારી હેલ્થ માટે થોડા સૂર્ય નમસ્કાર કરો છો, પ્રાણાયામ કરો છો, થોડા આસન કરો છો, બરાબર છે, પણ એ યોગ નથી. અષ્ટાંગ યોગ બરાબર, જે મોટા મોટા ઋષિ મુનિઓ જે કઈ તપ કરે છે એ અષ્ટાંગ યોગ છે, કમ્પ્લીટ અષ્ટાંગ યોગ છે એની અંદર. તો શીલ પ્રભુપાદજી ચોખ્ખી ના પાડે છે કે ભાઈ આ કરવું નહીં. કે ઇટ ઇઝ ગુડ કે ભાઈ શાસ્ત્રમાં લખેલું છે, પણ શાસ્ત્રમાં લખેલું છે એ યુગ પ્રમાણે આપણને સમજાવે, બરાબર, કયા સમયમાં શું પોસિબલ થઈ શકે છે એ રેફરન્સ લઈને આપણને જયારે આપે એ આચાર્ય યુગ આચાર્ય કરે, બરાબર. તો બીજા શાસ્ત્રોના રેફરન્સ લઈને આપણને સમજાવે કે ભાઈ આ અત્યારે શું શક્ય છે. જો અર્જુનજી પણ હમણાં પૂછશે, બરાબર. અર્જુનજી આપણને એમ થાય કે હું યોગ કરી લઉં, પણ અર્જુનજી શું કે છે આપણે એ સાંભળીએ. અર્જુને કહ્યું, એ મધુસૂદન, આપે જે યોગ પદ્ધતિ સંક્ષેપમાં વર્ણવી છે મને અવ્યવહારુ લાગે છે, નિભાવી ના શકાય ને એવી લાગે છે, કારણ કે મન તો બહુ ચંચળ છે અને મન અસ્થિર છે, બરાબર. હવે અર્જુન એમ કે છે કે મારાથી આ નિભાવી ના શકાય અથવા તો અવ્યવહારુ લાગે છે, અને આપણને એમ થાય કે હું યોગ કરી લઉં છું. નહીં, ખૂબ જ અઘરું છે, ખૂબ જ અઘરું છે. અર્જુનજી ના પાડે છે. હવે તમે અર્જુનજી તમે જો તો તમને બધાને ખબર છે કે અર્જુનજીનું ફોકસ કેટલું જોરદાર હતું. જ્યારે એના ગુરુ દ્રોણ એમ કે છે શું દેખાય છે, તો કે ભાઈ મને માત્ર પક્ષીની આંખ દેખાય છે. ગુરુકુળમાં અભ્યાસ થયેલો, ક્ષત્રિય છે પોતા, બરાબર, બ્રહ્મચર્યનું કમ્પ્લીટ પાલન બ્રહ્મચર્ય શ્રમની અંદર, બરાબર. આવા કમ્પ્લીટ જે ફોકસ્ડ છે, બરાબર, એવા અર્જુનજી એમ કે છે કે આ મને અવ્યવહારુ લાગે છે, બરાબર. એટલે ખૂબ જ મુશ્કેલ છે, ખૂબ જ મુશ્કેલ છે કળિયુગની અંદર અષ્ટાંગ યોગ, બરાબર. આપણે અર્જુનજીની વાત કરતા હતા, બરાબર, પક્ષીની આંખ. પછી આ કઈ ઘટના છે, કયો પ્રસંગ છે? મત્સ્યવેદ. દ્રૌપદીજીનું માતાજીનું સ્વયંવર હોય છે ત્યારે અર્જુનજી કેટલા ફોકસ્ડ હોય છે, બરાબર છે. પછી બરાબર યક્ષો જ્યારે ચારેય ભાઈઓ ને બેભાન કરી દે છે અથવા તો મૃત્યુના મુખ સુધી લઈ જાય છે, યુધિષ્ઠિર મહારાજ આવે છે, યક્ષના બધા પ્રશ્નોનો જવાબ આપે, બધાને ફરીથી જીવતા કરે. તો 5 પાંડવો અને અર્જુન કેટલા બધા ફોકસ્ડ હતા, બરાબર. અર્જુનજી, તમે વિચાર કરો કે મહાદેવજી સાથે એમનું યુદ્ધ થાય છે, તમને બધાને ખબર છે ને, એની પહેલા પણ આપણે એકવાર ચર્ચા થઈ ગઈ છે. કયો પ્રસંગ છે, કોને યાદ છે? બોલો, ક્યારે થાય છે આવું? અજ્ઞાતવાસ પહેલા, બરાબર. ભગવાન અર્જુનજીને કહે છે કે તું મહાદેવજીને પ્રસન્ન કર, મહાદેવ તને પશુપતાસ્ત્ર આપશે. તો ભગવાન પોતે પશુપતાસ્ત્ર ના આપી શકે? આપી શકે ને, બરાબર. પણ ભગવાનને એના ભક્તને ગ્લોરીફાય કરવા છે, મહાદેવજીને ગ્લોરીફાય કરવા છે, કારણ કે ભગવાનને મહાદેવ ખૂબ જ પ્રિય છે, એને ગ્લોરીફાય કરવા છે. તું મહાદેવજીની ઉપાસના કર. તો અર્જુન અને મહાદેવ, ભગવાન શિવ એ શિકારીનું રૂપ લઈને આવે છે અને ત્યાં ઓલું કહેવાય ને ભૂંડ, બરાબર, જંગલી સુવર, એ પાકનો ને એનો બધાનો નાશ કરી નાખતું હોય ને બહુ બધાને હેરાન કરતું હોય છે. અને જોવે છે, અર્જુન જોવે છે, શિવજી જોવે છે, તો 2 તીર ચલાવે છે. 2ના તીર એક સાથે ઓલા પર લાગે છે. મહાદેવજી કે મેં માર્યું છે, અર્જુન કે મેં, બરાબર. મહાદેવજી કે ચલો, તો આપણા 2 વચ્ચે ફાઇટ થઈ જાય, બરાબર. 2 ફાઇટ કરે છે, બરાબર. મહાદેવ આ બાજુથી લડે, અર્જુનજી લડે અને ઘમાસાણ બંને વચ્ચે યુદ્ધ થાય. મહાદેવ ખૂબ પ્રસન્ન થાય છે, ભગવાન શિવ ખૂબ પ્રસન્ન થાય છે અર્જુન ઉપર અને પશુપતાસ્ત્ર આપે છે. આવા અર્જુન છે, બરાબર. અને આ જ અર્જુનજી છે એ ભગવાન સાથે આગળ પણ આવેલા છે. ક્યારે? બોલો, ક્યારે? નર નારાયણ
નર નારાયણ. યસ, તમે ભગવાનના 24 અવતારો વાંચો શ્રીમદ ભાગવતમ ની અંદર, સ્કંદ 1 અધ્યાય 3, એની અંદર બધા શોર્ટમાં આપેલા છે, આગળ ડિટેલમાં પણ વર્ણન છે. તો ભગવાને આગળ પણ કીધું છે ને અર્જુનને 2.12 કે નત્વે વાહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાધિપા ન ચેવ ન ભવિષ્યામ સર્વે વયમ તપર. કે અર્જુન એવું ક્યારે નહોતું કે તું નહોતો કે હું નહોતો. આપણે બે પેલા પણ હતા, અત્યારે છીએ, આગળ પણ આવીશું. આગળ આ બધા રાજાઓ પેલા હતા, અત્યારે છે, આગળ છે. તો એવી રીતના આપણે બધા ભૂલી જાય પણ ભગવાનને યાદ છે, એટલે ભગવાન અર્જુનને યાદ દેવડાવે છે કે આપણે બંને પેલા નર નારાયણ તરીકે પણ આવેલા છીએ. તો આવા જે અર્જુન છે, એક વખત ઇન્દ્ર, દેવો અને દૈત્યો વચ્ચે યુદ્ધ થાય છે, બરાબર. અને એમાં ઇન્દ્રજી છે એ અર્જુનને કહે છે કે આવો સહાયતા કરવા માટે. અને અર્જુનજી ત્યાં જાય છે, ઘમાસાણ યુદ્ધ થાય છે, બરાબર. અને બધા દૈત્યોને અર્જુન એકલા હાથે હરાવી દે છે. આપણે જોયું હતું ને ગોલોક ચાટમાં, સ્વર્ગ ક્યાં આવેલું છે, આપણો લોક ક્યાં આવેલું છે, બરાબર. અર્જુનજી જાય છે. કેટલા અર્જુનજી ફોકસ છે, તમે જુઓ કે એ યુદ્ધ જીતી જાય છે ને પછી ત્યાં સ્વર્ગ લોકમાં અર્જુનજી રોકાય છે થોડા દિવસ. અને ત્યાં ઉર્વશી નામની એક અપ્સરા હોય છે, બરાબર. ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે અર્જુનજી ઉપર, અર્જુનજી ઉપર મોહિત થઈ જાય છે, બરાબર. અને અર્જુનજીને કહે છે કે હું તમારા ઉપર મોહિત છું, બરાબર, મને તમે ખૂબ ગમો છો. તો અર્જુનજી છે એ હાથ જોડીને કહે છે કે માતાજી. અને ઉર્વશીજી છે એ ખૂબ જ ગુસ્સે થઈ જાય છે. મને માતાજી કીધું? અત્યારની ઓલી છોકરીઓ હોય અને આપણે એમ કહીએ કે આંટી અથવા માતાજી કહીએ તો ઘણાને ગુસ્સો આવે છે અત્યારની છોકરીઓ. માતાજી, માતાજી જેવડી હું લાગુ છું તને, બરાબર. એમ ઉર્વશીજીને એમ થયું કે ભાઈ માતાજી મને માતાજી કહે છે, કોને માતાજી? હું અપ્સરા છું. વિચાર કરો કે માણસનું ચરિત્રની પરીક્ષા ક્યારે થઈ? જયારે એકલા હોય ને ત્યારે. અર્જુનજી સાથે ત્યારે કોઈ નહોતું, ખાલી ઉર્વશી, અપ્સરા અને અર્જુનજી બે જ હતા, બરાબર. કોઈ નહોતું. એમના ભાઈઓ બધા અહીંયા નીચે પૃથ્વી લોકમાં હતા, અર્જુનજી ત્યાં એકલા, બરાબર. તો આવા સમયે પણ અર્જુનજી એમ કહે છે કે નહીં, મારે તમારી સાથે કોઈ પણ પ્રકારના સંબંધમાં આગળ વધવું નથી. ક્લિયર કટ ના પાડે છે. તો આની ચરિત્રની પરીક્ષા છે અર્જુનજીને. આટલા બધા ફોકસ્ડ છે, બરાબર. તો આવા જે અર્જુનજી છે એને શ્રાપ આપે છે. પછી શું શ્રાપ આપે છે અર્જુનને? ઉર્વશી અપુંસક થવાનો ને પછી વિરાટ ઓલા અજ્ઞાતવાસમાં આવે છે ને ત્યારે બૃહનલલા તરીકે એને બૃહનલલા કરીને 1 વર્ષ સુધી રહેવું પડે. તો ભગવાનનો એમાં આશીર્વાદ જ છે ને. અર્જુનજીને છુપાવવું થોડું સહેલું થઈ જાય છે ને બૃહનલલા તરીકે. તો આવા જે અર્જુનજી છે આટલા ફોકસ્ડ છે. એ એમ કે છે, શું કે છે? ચંચલમ હિ મન કૃષ્ણ પ્રમાથી બલવદ્રઢમ તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયુરેવ સુદુષ્કરમ. હે કૃષ્ણ, મન બહુ ચંચળ છે, ખૂબ ચંચળ છે, હાથમાં રહે નહીં, ઉચ્છખલન, કોઈનું માને નહીં, દુરાગ્રહી છે, એને જેમ કરવું હોય એમ જ કરે. અચ્છા તો બાંધી દઈએ એને, મનને બાંધી દઈએ. અરે નહીં, અત્યંત બળવાન છે કૃષ્ણ, અને એથી એને વશમાં રાખવું ખૂબ અઘરું છે. ચંચળ છે, ઉચ્છખલન એટલે ગાંડું છે, કોઈનું માને નહીં એવું છે. દુરાગ્રહી એટલે કે હઠીલું છે, એને જે કરવું હોય એ જ કરે. અને સાથે સાથે કેવું છે? અત્યંત બળવાન છે, બરાબર. એને વશમાં રાખવું એ મને વાયુને વશમાં રાખવા કરતા પણ અઘરું લાગે છે. અર્જુન પાસે એવા શસ્ત્ર હતા જે વાયુને પણ કંટ્રોલ કરી શકે. અત્યારે તો આપણી બધા શસ્ત્ર છે અગ્નિભેદ શસ્ત્ર કહેવાય. જે કઈ બંદૂક છે, તોપ છે, કેવા બધા અગ્નિભેદ. પણ અર્જુનજી પાસે શસ્ત્ર હતા એ બધા, બરાબર, પાણીના શસ્ત્ર હતા, હવાના. કે એક શસ્ત્ર છોડે તો વંટોળ આવે, બીજું શસ્ત્ર છોડે તો ત્યાં સુનામી આવી જાય, પૂર આવી જાય. અર્જુન એમ કે છે કે હું વાયુને કંટ્રોલ કરી શકું, મનને કંટ્રોલ કરવું ખૂબ અઘરું છે. આપણને એમ થાય કે હું મનને કંટ્રોલ કરી લઉં, હું અષ્ટાંગ યોગમાં આગળ વધુ. અર્જુન ના પાડે છે. હવે ભગવાન નો જવાબ આપશે આગળ. શું કે છે? શ્રી ભગવાન ઉવાચ અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહ ચલમ. ભગવાન કૃષ્ણએ કહ્યું, મહાબાહો, કુંતી પુત્ર, નિસંદેહ ચંચળ મનને વશ કરવું એ અત્યંત અઘરું છે. જો સારા ટીચર હોય એની આ ગુણવત્તા છે. સામેવાળાની વાત કાપી નથી નાખતા ભગવાન. ભગવાન અર્જુન એમ નથી કહેતા, લે તું તો ગુરુકુળમાં ભણ્યો છો ભાઈ, તને આટલી ખબર નથી પડતી. ભગવાન એમ કહે છે કે ના ના અર્જુન, તારી
વાત સાચી છે, હું તારી સાથે એગ્રી છું કે મનને કંટ્રોલ કરવું ખૂબ અઘરું છે, પરંતુ હું તને રસ્તો આપું છું. શું? તો કે અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગુહ્યતે. અભ્યાસેન, અભ્યાસેન એટલે તો કે ભાઈ પ્રેક્ટિસ કરવાની, સતત પ્રેક્ટિસ કરવાની. શેની? તો કે મનને કંટ્રોલ કરવાની પ્રેક્ટિસ. પ્રેક્ટિસ મેક એ મેન પરફેક્ટ, બરાબર ને? તો ડૂઝ અહીંયા ભગવાન અભ્યાસેન એટલે હમણાં આપણે યમમાં જોયું એ જ વસ્તુ અહીંયા ભગવાન કહે છે કે ડૂઝ. શું શું કરવાનું? તો કે ભાઈ માળા કરીએ, રોજ એક માળા કરીએ, રોજ એક માળા કરીએ, રોજ એક માળા કરીએ, એમ કરતા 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 16 માળાએ પહોંચી જવાય. ઘણા બધા ભક્તો 16 માળા રેગ્યુલર કરે છે અને એના જીવનમાં આમૂલ પરિવર્તન આવેલું છે. ખાલી આ ક્લાસમાં જ હમણાં હું પૂછું તો કેટલા બધા એન્ડ્રેસ કરીને કહેશે કે ભાઈ એના જીવનમાં ખરેખર શું પરિવર્તન આવ્યા છે. ઘણા બધા આમાં જૂના પાર્ટિસિપન્ટ છે કે જેના સ્વભાવમાં પરિવર્તન છે, બરાબર, ઘણું બધું છે, બરાબર. તો થાય છે, શક્ય છે. તો ભગવાન કહે છે કે અભ્યાસ છે, અભ્યાસ કરવાનો, માળા કરવાની, જપ કરવાનો, ભગવાનને ભોગ લગાડવાનો, મંદિરે જવાનું, ભગવદ ગીતાના ક્લાસ, ભાગવતમના ક્લાસ, બરાબર. એનાથી શું થાય? કલ્મશો ઓછા થાય. અને બીજું વૈરાગ્ય. વૈરાગ્ય એટલે શું? બધું છોડીને ભાગી જવાનું વૈરાગ્ય એટલે નહીં. વૈરાગ્ય એટલે શું? ભક્તિ માર્ગમાં એક તો કંઈ છોડવાનું નથી. જે કંઈ છે એ બધું કૃષ્ણને અર્પણ કરવાનું છે. કારણ કે જે કંઈ છે એ બધું કોનું છે? કૃષ્ણનું. તમારું મારું અહીંયા કઈ છે નહીં, બધું કૃષ્ણનું છે. કાલે 7મા અધ્યાયમાં આપણે ભણીશું કે બધાના સ્વામી, બધાના માલિક છે એક કૃષ્ણ. હરે કૃષ્ણ. મ્યુટ કરજો માતાજી, હિરલજી. તો જે કઈ છે બધું કોનું છે? કૃષ્ણનું છે. તો બધી વસ્તુમાં કૃષ્ણને. તમે ખાવાનું બનાવો, જમવાનું બનાવો, બરાબર, તો શું? તો કે ભાઈ કૃષ્ણ માટે. ઘરની સફાઈ કરો તો કે શું? તો કે કૃષ્ણ માટે. બધી વસ્તુમાં થોડો સમય કાઢીએ, બરાબર, અને ભગવાનના નામનો જપ કરીએ, માળા કરીએ, ભોગ લગાડીએ, આ બધું કરીએ, લેવલ 1, લેવલ 2, આ બધું કરીએ ને ધીમે ધીમે ઓટોમેટિક મટીરિયલ માણસો, મટીરિયલ વસ્તુઓ, મટીરિયલિસ્ટિક ઈચ્છાઓ થી ઓટોમેટિક વૈરાગ્ય આવે છે. ની મેળે મન કંટ્રોલ થાય છે. જે મનુષ્યનું મન અસંયમિત છે એને આત્મ સાક્ષાત્કાર દુર્લભ છે, પરંતુ જેનું મન સંયમિત છે, યોગ્ય ઉપાય દ્વારા એને પ્રયત્ન કરે છે અને નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત થાય છે. એ મારો અભિપ્રાય છે, બરાબર. મન છે એ એટલો મોટો શત્રુ છે કે આપણને આ જ જીવનમાં પશુ જેવું જીવન જીવવા માટે મજબૂર કરી દે છે. તમને એમ થાય કે પશુ જેવું અમે તો કાંઈ નહીં, વ્યવસ્થિત કપડા, ટીપટોપ કપડા પહેર્યા છે, જોરદાર અમારી પાસે મકાન છે, ગાડી બંગલા છે. નહીં, પ્રભુપાદજીને તમે વાંચો તો પશુ અને આપણામાં 4 વસ્તુ કોમન છે. કઈ 4 વસ્તુ કોમન છે? કોણ કહેશે? 4 વસ્તુ કોમન છે પશુમાં અને આપણામાં. આહાર, નિદ્રા અને મૈથુન. આહાર, નિદ્રા, ભય અને મૈથુન. જો પશુ પણ ખાય છે ને આપણે બધા પણ ખાય છે. કહેવાય ને હાથીને મણ અને કીડીને કણ મળી જ રહે છે. ઘણા બધા મોટા દાનવીરો હોય એ જતા હોય છે દાન કરવા માટે, કેડિયારો પૂરવા માટે. ખોટું નથી, કરવું જોઈએ, બરાબર. એ બધું કરો. ગાયોને લીલું નાખવા જતા હોય, ઘણા બધા કૂતરાને લાડવા નાખવા જાય. તમે વિચાર કરો, અહીંયા તમે નાખો છો, જંગલની અંદર રહેલા, બરાબર, હજારો, કરોડો, અબજો કીડી મકોડા છે. એને ફીડિંગ કોણ કરાવવા જાય છે? સમુદ્રના તળિયે મોટી મોટી માછલીઓ છે, એને ફીડિંગ કરવા કોણ જાય છે? વેલ માછલી. એને કેટલું ખાવાનું જોઈતું હોય છે? આપણે ખાઈ શકીએ એટલું, બરાબર. તો એને પણ ફૂડ આપવા કોણ જાય છે? બરાબર. ભગવાન કે બધાની વ્યવસ્થા હું કરું છું. તો આહાર એ ખાય છે ને આપણે ખાય છીએ. આપણામાં એમાં કઈ ફેર છે? નથી. નિંદ્રા, આપણે સૂઈએ છીએ ને પશુ સૂએ છે ને, એ તો આપણામાં આગળ છે થોડા નિંદ્રામાં. ધારો કે રીંછ છે 6 મહિના સુધી સૂઈ શકે છે, ગમે ત્યાં સૂઈ શકે છે. આપણે ગમે ત્યાં સૂઈ શકીએ? એ ગમે ત્યાં સૂઈ શકે, રોડમાં સૂઈ જાય, ગમે ત્યાં. આપણા કરતા આગળ છે. સ્વરક્ષણ એટલે કે ભય, પોતાનું રક્ષણ કરવામાં આપણે પણ બેંક બેલેન્સ કરીએ છીએ, મકાન બનાવીએ છીએ, બધું કરીએ છીએ. અને આપણા કરતા 2 ડગલા આગળ છે. ધારો કે તમે ને હું, બરાબર, ક્યાંક બેઠા હોય રોડ ઉપર, બરાબર, અને સામેથી ઘસમસતી કાર આવે તો આપણે ત્યાંથી ભાગવાનો કદાચ મોકો મળે નહીં. નજીક એકદમ કાર આવી ગયો એટલે પૂરું, આપણો કાર્યક્રમ પૂરો થઈ જાય. પણ ત્યાં કોઈ પક્ષી બેઠું હોય તો આપણી બાજુમાં,
ગમે એટલી સ્પીડમાં કાર આવે, પક્ષી ઉડીને ત્યાંથી નીકળી શકે કે નહીં? બરાબર. તો આપણા કરતા તો એ આમાં આગળ છે પોતાનું રક્ષણ કરવામાં. આપણે એમ થાય કે આપણે આપણું રક્ષણ કરીએ છીએ. પછી મૈથુન, બરાબર, જાતીય સંબંધ આપણે પણ કરીએ છીએ, આપણે પણ સંતાન પ્રાપ્તિ કરીએ. અને કીડી મકોડા કૂતરા કોકરોચોની ફેમિલી છે એ શેરીમાં તમારા કિચનમાં છે, બરાબર, કોકરોચોની ફેમિલી હોય, એ બધું કરે છે ને આપણે કરીએ. ફેર શું છે? આપણે ખાઈએ છીએ, સૂઈએ છીએ, બધું કરીએ છીએ, મકાન બનાવીએ છીએ. અરે એ મકાન બનાવ્યું તો આપણે ના બનાવી શકીએ? સાપનો દર તમે જુઓ કેટલો સિસ્ટમેટિક બનાવે છે, આપણે બનાવી શકીએ છીએ? બરાબર. તો 4 વસ્તુ એ કરે છે. પ્રભુપાદ લખે છે કે આ 4 વસ્તુ આપણે કરીએ ને એ કરીએ તો આપણે પણ પશુ જ છીએ, કોઈ ફરક નથી. પણ જો આપણે સમજીએ કે આપણામાં એક બુદ્ધિ ભગવાન આપી છે, સારું શું ને ખરાબ શું એ વિચારવા માટેની શક્તિ આપી છે, તો આપણે એનો ઉપયોગ કરીને જો ભગવત પ્રાપ્તિ કરીએ ને તો જ આપણે પશુમાંથી બહાર નીકળીએ. એટલે 4 બેઝિક પ્રિન્સિપલ જે આપેલા છે, બરાબર, રૂલ્સ રેગ્યુલેશન રૂપાજી આપે, 4 નિયમાત્મક સિદ્ધાંતો. કયા 4 નિયમો છે ઇસ્કોન ની અંદર? બોલો, કયા 4 નિયમો? નશો ન કરવો, દારૂ ન પીવો, માંસાહાર ન કરવો, વ્યભિચાર ન કરવો. નશો ને દારૂ બે એકમાં આવી ગયું કે નહીં? એ હા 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 હા, બોલો, હાલો તો 3 થયા. વ્યભિચાર, માંસાહાર, જુગાર ન રમવું. જુગાર ન રમવું. જુગાર ના રમવું. નો ઇન્ટોક્સિકેશન, નો ગેમ્બલિંગ, નો મીટ ઇટિંગ એન્ડ નો ઇલિસિટ સેક્સ. આ જે 4 જે છે પ્રભુપાદજી આપને આપ્યા છે નિયમક સિદ્ધાંતો, એ 4 જે ધર્મના જે સ્તંભ છે ને, 4: કરુણા, દયા, પવિત્રતા, બરાબર. તો આ જે 4 જે સ્તંભ છે, બરાબર, એ એના ઉપર આધારિત છે. બરાબર. તપ, દયા, પવિત્રતા અને કરુણા, બરાબર. આ જે 4 જે સ્તંભ છે એ તૂટી જાય છે. સત્ય, દયા, તપ અને પવિત્રતા. હા, સત્ય, દયા, તપ અને પવિત્રતા, આ જે 4 સ્તંભ છે એના ઉપર આખો ધર્મ ઉભો છે. અને જો આ 4 નિયમોનું પાલન ના કરીએ ને તો આપણે પણ બધા પશુ છીએ, કોઈ ફરક નથી. બરાબર. મનને સંયમિત કરવું ભગવાન સમજાવી રહ્યા છે. હવે તમારો બધાનો પ્રશ્ન હોય, શું પ્રશ્ન હોય? કે ભાઈ ભક્તિ કરીએ અને ધારો કે ભક્તિ અધૂરી રહી જાય તો ગતિ શું થાય? 16 માળાએ માંડ પહોંચી ગયા છે અને પછી એમ લાગે છે કોઈ એવો મિત્ર મળી જાય છે, કોઈ એવો સંગ મળી જાય છે અને પછી એમ થાય કે નહીં હાલના ભાઈ મજા કરી લે ને ભાઈ, ભક્તિ જ કરી છે, શું ભક્તિ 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 કરે છો આટલી નાની ઉંમરમાં? બરાબર. તો ધારો કે ભક્તિમાંથી પડી જાય તો શું થાય? બરાબર. તો ભગવાન એનો જવાબ આપે છે. શું કે છે ભગવાન? પેલા અર્જુનજી પૂછે છે આપણો પ્રશ્ન કે હે કૃષ્ણ, તે અસફળ યોગીની શી ગતિ થાય છે કે જે શરૂઆતમાં આત્મ સાક્ષાત્કારની પ્રક્રિયાને શ્રદ્ધાપૂર્વક સાંભળે, શરૂઆતમાં તો લેવલ 1 માં આવી જાય, લેવલ 2 સુધી પહોંચે, ભગવદ ગીતા વાંચે, જપ કરે, પણ પછીથી ભૌતિકતાના કારણે વિચલિત થઈ જાય, કોઈ એવું એસોસિએશન મળી જાય અથવા ભોગવવાની બહુ ઈચ્છા થાય, એમાંથી પડી જાય, નહીં હવે ભક્તિ કરવી નથી, તો એનું પરિણામ સ્વરૂપ યોગ સિદ્ધિને પામી શકે નહીં. અહીંયા યોગ સિદ્ધિ એટલે ભક્તિની વાત થાય છે, ભગવાનને પ્રાપ્ત કરવાની, ભગવાનની સેવા પ્રાપ્ત કરવાની વાત છે. અને અહીંયા અસફળ યોગી એટલે અહીંયા ભક્તિ યોગીની વાત થાય છે કે નહીં કે ઓમ કરીને જે અષ્ટાંગ યોગીઓ છે એની વાત થતી નથી. તમને એમ થાય કે અહીંયા યોગી લખ્યું છે, આમાં ભક્તિ ક્યાં આવે છે? તો હમણાં આપણે છેલ્લા અધ્યાયમાં જોઈશું કે ભગવાન ખરેખર કોને યોગી કહે છે, ભગવાન યોગીની વ્યાખ્યા શું કરે છે, આપણે છેલ્લા શ્લોકમાં જોઈશું. એની પહેલા આપણે જવાબ સાંભળી લઈએ ભગવાનના. તો ભગવાન શું કહે છે? પ્રાપ્ય પુણ્ય કૃતામ લોકાન ઉષિત્વા શાશ્વતી સમા. કે ભાઈ અસફળ જે યોગી હોય, અર્જુને પૂછ્યું કે ભાઈ ભક્તિ કરે, ડુંગળી લસણ છોડી દે, તિલક કરે, ધોતી પહેરે, બરાબર, મૂવી જોવા ના જાય ને બધું છોડી દે, અને ધારો કે ભક્તિ એની પૂરી ના થઈ અને કદાચ એનું શરીર છૂટી ગયું, મૃત્યુ આવી ગયું, અથવા તો ભક્તિ હજી થઈ નહીં, બરાબર, અને ભક્તિમાંથી પડી ગયો, તો ધોબીનો કૂતરો ઘરનો ને ઘાટનો ને એવું થશે? અહીંયા મજા ના કરી અને ભગવાને પ્રાપ્ત ના થયા, આવું થશે? ભગવાન કે નહીં, જે અસફળ યોગી છે, જેની ભક્તિ પૂરી નથી થઈ, આવા જે પુણ્યાત્માઓ છે, બરાબર, એ પુણ્યાત્માના લોકમાં જશે. આપણે 14
લોકની ચર્ચા કરી હતી. તો ભગવાન કહે છે કે ધારો કે નિષ્ફળ જાય, પૂરું ના થાય ને મૃત્યુ આવી જાય, બરાબર, તો શું? તો કે એવા લોકોના લોકમાં જશે, ત્યાં અનેક વર્ષો સુધી સુખ ભોગવશે. માળા કરતી વખતે યાદ રાખવું, માળા કરતી વખતે ભોગો ભોગવાની બહુ ઈચ્છા કરીએ તો ભગવાન આગળની વ્યવસ્થા એ મુજબની આપણી કરે, બરાબર. અથવા તો ભક્તિમાંથી પડી જાય એમ, બરાબર, ભોગો માટે, તો ભગવાન એમ કે છે કે અચ્છા તારે ભોગ ભોગવવાતા, કઈ વાંધો નહીં, હું તને એવા ભોગ અપાવું ને, બરાબર, તે કોઈ દી જોયા પણ ના હોય. તો ઉચ્ચ લોકમાં મોકલે, ત્યાં ભોગો ભોગવ્યા પછી ફરીથી આપણો જન્મ થાય ક્યાં? સદાચારી લોકોમાં અથવા ગર્ભ શ્રીમંત લોકોના કુટુંબમાં જન્મ થાય છે. ભગવાન અપાવે છે. આ એના માટે છે કે જેની ભક્તિ 5-10% થઈ છે હજી, બરાબર. અને આપણે વાત થઈ હતી કે ભક્તિ એક એવી વસ્તુ છે કે આ જન્મમાં 5% થયું હોય તો આવતા જન્મમાં 6% થી શરૂઆત થાય. ભગવાન કહે છે હું જન્મ જેવો અપાવીશ ને કે સદાચારી લોકો હશે, તારી પાછી 6% થી ચાલુ થાય. પણ જેની ભક્તિ 95%, 98% થઈ ગઈ છે, તો ભગવાન એને જવાબ આપે છે કે ધારો કે કોઈની 95% ભક્તિ થઈ ગઈ છે અને છેલ્લે શરીર છૂટી ગયું, ભગવત પ્રાપ્તિ હજી થઈ નહીં, તો દીર્ઘ યોગાભ્યાસ પછી પણ જો અસફળ હોય તો ભગવાન કે એવા અધ્યાત્મવાદીના કુળમાં હું જન્મ આપું ને કે જે અતિશય જ્ઞાનવાન હોય, અને ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો એ દુર્લભ છે, બરાબર. એવી જગ્યાએ જન્મ આપે કે જ્યાં તમને નાનપણથી જ ભગવાનને ભોગ લગાડવો, ભગવાનની માળા જપ, બરાબર, ભગવાન કૃષ્ણ જ છે, ભગવદ્ ગીતાનું જ્ઞાન, ભાગવતમનું જ્ઞાન એ તમને ત્યાં ઘર પરિવારમાંથી એકદમ નાની ઉંમરે પ્રાપ્ત થઈ જાય. એટલે તમે જોવો છો ઘણા બધા બાળકો છે એકદમ નાની ઉંમરે ભક્તિમાં આવી જતા હોય છે. નાની ઉંમરે એના શ્લોક ને બધું કંઠસ્થ હોય, ઘણું બધું આવડતું હોય છે. શું કામ? ગયા જન્મમાં એની ભક્તિ છે થોડીક અધૂરી રહી ગઈ છે, એટલે આ જન્મમાં એ ભક્તિ પૂરી કરવા માટે ભગવાન એને વ્યવસ્થા કરી આપે છે, બરાબર. તો આવા કુળમાં જન્મ થવો એ તો દુર્લભ છે, ભગવાન અહીંયા પોતે સમજાવે છે. શ્રી પ્રભુપાદજીના પિતા ગોર મોહન ડે, બરાબર, શ્રી પ્રભુપાદજી એમ કે છે કે ભાઈ મારે રથયાત્રા કાઢવી છે. નાના એવા પ્રભુપાદજી 5 વર્ષના, બરાબર, એમના પિતાજી એને રથ બનાવી આપે છે, એના માટે સુંદર રાધા કૃષ્ણના વિગ્રહ લઈને આપે છે. બધું કઈ રીતના પૂજા કરવી, સેવા કઈ રીતના કરવી, જો અર્ચા વિગ્રહની સેવા કરીને બધું શીખડાવે છે, બરાબર. આવો જન્મ મળવો એ દુર્લભ છે. હવે આ અધ્યાયનો છેલ્લો શ્લોક. શું કામ? શ્રીલ પ્રભુપાદજી કર્મયોગ હોય, જ્ઞાન યોગ હોય, અષ્ટાંગ યોગ હોય, બધાની અંદર ભક્તિ આપે છે, ભાવાર્થની અંદર. શું કામ? વાય? ઘણા બધા એમ કે છે કે તમારા પ્રભુપાદજીની ભગવદ્ ગીતામાં બધે ભક્તિ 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 છે. કર્મયોગ હોય ત્યાંય ભક્તિ, જ્ઞાન યોગ હોય ત્યાંય ભક્તિ. શું કામ? કારણ કે અહીંયા ભગવાન પોતે કે છે 6.47 શું કે છે? યોગીનામ અપી સર્વેષામ મદ્ગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયયુક્તતમ મત. યોગીનામ અપી સર્વેષામ, સર્વ પ્રકારના યોગીઓ, બધી જ પ્રકારના યોગીઓ. કયા કયા પ્રકારના યોગીઓ? તો કે જ્ઞાન યોગી હોય, કર્મયોગી હોય, નિષ્કામ કર્મયોગી, સકામ કર્મયોગી, હઠ યોગી, અષ્ટાંગ યોગી, બરાબર, આ બધા યોગીઓમાં, બરાબર, મદગતેન અંતરાત્મના, કે જે અંતઃકરણમાં મારું ચિંતન કરે છે, અને શ્રદ્ધાવાન, ખૂબ જ શ્રદ્ધાપૂર્વક, ખૂબ જ પ્રેમપૂર્વક શું કરે છે? ભજતે, મારી ભક્તિ કરે છે, મને ભજે છે. કોની? તો કે યો મામ, મારી, કે જે ખૂબ જ પ્રેમપૂર્વક મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, બરાબર. સમયયુક્તતમ મત, એ બધામાં સર્વોચ્ચ છે. આ જ મારો મત છે. ભગવાન પોતાનું અહીંયા 6 અધ્યાય પૂરા થયા, એમાં આપણે કર્મયોગ જોયું અને આજે આપણે અષ્ટાંગ યોગ જોયું. ભગવાન અહીંયા પોતાનું કન્ક્લુઝન આપી દે છે કે ગમે બધા જ યોગો હોય, એમાં બધા યોગોની અંદર સૌથી શ્રેષ્ઠ સર્વોચ્ચ જે યોગ છે એ ભક્તિ યોગ છે, બરાબર. બાકી બધા છે એ કેવા છે? સીડી છે, બરાબર, કે સૌથી નીચે પશુ જીવન જીવતા હોય, પછી કર્મકાંડ લેવલે આવીએ, પછી સકામ કર્મના લેવલે આવીએ, ત્યાંથી નિષ્કામ કર્મના લેવલે આવીએ, જ્ઞાન યોગમાં જઈએ આગળ કરતા, એમ કરતા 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 છેલ્લે, બરાબર, ભક્તિ. પણ અહીંયા ભગવાન ક્લિયરલી કહે છે કે સૌથી ઉપરનું જે સ્ટેજ છે ભક્તિ છે. શ્રીલ પ્રભુપાદજી આપણને લિફ્ટ આપે છે. પ્રભુપાદજી આપને કહે છે કે ભાઈ આપણે પગથિયા ચડવા નથી, પશુ જીવનમાંથી પેલા આપણે કર્મકાંડ લેવલે આવીએ, વેદો આપણે ખોલીને એમાં જોઈએ કે હા આ કરવાથી આ પ્રાપ્ત થાય છે, આ કરવાથી આ પ્રાપ્ત થાય છે, તો એટલીસ્ટ આપણે એ કરવાનું ચાલુ કરીએ તો એટલીસ્ટ આપણને વેદોમાં શ્રદ્ધા આવે,
એમ કરતા કરતા આપણે આગળ વાંચતા જાય, પછી ખબર પડે ખારું આ તો હું ઈચ્છાથી કરું છું ને મને બાંધે છે, મારે નિષ્કામ કરવું જોઈએ તો મને બાંધે નહીં, મને કર્મના ફળો મારે ભોગવવાના પડે તો નિષ્કામ કર્મ યોગમાં જાય. એમ કરતા કરતા આગળ ખબર પડે કે નહીં યાર, હું તો શરીર છું જ ને, હું તો આત્મા છું અને હું કૃષ્ણનો દાસ છું, મારા બધા કર્મ કૃષ્ણ માટે હોવા જોઈએ. કૃષ્ણ સિવાયના બધા કર્મો છે બાંધે છે. યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકો એમ કર્મ બંધન, ભગવાને 3જા અધ્યાયમાં કીધું છે કે ભાઈ એના સિવાયના બધા જ કર્મો છે એનું બંધન થાય છે. તો એમ કરતા કરતા એમ ખબર પડે કે નહીં કૃષ્ણ છે ભગવાન છે, બરાબર ને. પછી આપણે ભક્તિમાં આવીએ. છેલ્લે પ્રભુપાદજી આપણે ડાયરેક્ટ આપી દે છે સીધું રેડીમેડ, બરાબર કરીને સીધું પ્લેટમાં પીરસી દે છે આપણને આખી ભગવદ્ ગીતાની અંદર. એટલા માટે જ્યાં તમે જુઓ ત્યાં ભક્તિ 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 ભક્તિ, કારણ કે ભગવાન કે છે શ્રદ્ધાવાન ભજતે યો મામ. ભગવાન અહીંયા એવું કે છે કે શ્રદ્ધાવાન, બરાબર, કે જે અષ્ટાંગ યોગી છે, સમયુક્ત તો મમત, એ મારા માટે બરાબર ખૂબ જ ઊંચી કક્ષાનો યોગી છે. હિમાલયની ગુફામાં જઈને જે તપ કરે છે એ સૌથી ઉચ્ચ કોટીનો યોગી છે. ભગવાન કે છે જ્ઞાન યોગી, બરાબર, કે બધા વેદોનું પઠન કરી લીધું છે, વેદોના શ્લોકો બધા કંઠસ્થ કરી લીધા છે, મારા મતે ખૂબ જ ઉત્તમ કક્ષાનો યોગી છે. કે છે ભગવાન એવું? ભગવાન આખી ભગવદ્ ગીતામાં વારંવાર કે છે મનમનામો, બરાબર, મનમનાભો મદભક્તો મધ્યાજીમામ નમસ્કુરુ. અહીંયા ભગવાન કે છે યોગી નામ અપી સર્વેશામ, બધા પ્રકારના યોગીમાં શ્રદ્ધાવાન ભજતે યો મામ. શ્રદ્ધાપૂર્વક જે મારી ભક્તિ કરે છે ને ઉત્તમ યોગી છે. એટલે આપને પ્રભુપાદજી છે એ લિફ્ટ આપે છે, બરાબર. અને એટલે આપણે બધા ભક્તિમય સેવામાં આગળ વધીએ છીએ. આપણે નારદજીના જે ચરણ કમળો એને આપણે અનુગામી થઈએ છીએ. નારદજી છે શું કરે છે? સતત નારાયણ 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 કરે છે ને, બરાબર, સતત ભગવાનની ભક્તિમાં લાગેલા છે આપણે એમાં. તો કર્મયોગ, જ્ઞાનયોગ, અષ્ટાંગ, આ બધું સીડી છે. આપણે સીડી ચડવી નથી, આપણે સીધું લિફ્ટમાં બેસીને ક્યાં જવું છે? ભક્તિ યોગ ડાયરેક્ટ, બરાબર. આપણે આ બધામાં પડવું નથી, બરાબર. તો આ અધ્યાય તમારો અહીંયા પૂરો થાય છે. પણ અહીંયા હું તમને થોડાક રેફરન્સ આપવા માંગુ છું. 5 મિનિટમાં સ્લાઇડ ફિનિશ થઈ જશે હવે. કે શ્રીમદ ભાગવતમ 12મો સ્કંદ 3જો અધ્યાય 52મા શ્લોકમાં યુગનો ધર્મ શું છે? શું કામ ઇસ્કોન વાળા બધા ગળામાં બીડ બેગ લઈને ફરતા હોય છે, જ્યાં જાય ત્યાં કીર્તન કરતા હોય છે? શું કામ? ક્યાં લખ્યું છે? તો આ લખ્યું છે કૃત્ય ધ્યાયતો વિષ્ણુ, કે ભાઈ સતયુગ હતો ને એમાં ધ્યાન કરવાનું હતું. કોનું? વિષ્ણુનું, ભગવાનનું, કૃષ્ણનું. ત્રેતાયામ યજતો મખે, ત્રેતા યુગની અંદર યજ્ઞ એ ધર્મ હતો. દ્વાપરે પરિચર્યા, દ્વાપર યુગની અંદર પરિચર્યા એટલે કે મંદિરમાં જઈને વિગ્રહ સેવા કરવી, બરાબર. પણ કલો તદ હરિ કીર્તના. કળિયુગની અંદર શું? કળિયુગની અંદર માત્ર ને માત્ર ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી હરિનું નામ એ જ ઉદ્ધાર કરી શકે છે. કારણ કે અત્યારે તપ પણ નહીં, યજ્ઞ પણ નહીં, અને મંદિરે આપણે બધા કેટલા જઈએ છીએ તમને મને બધાને ખબર જ છે, બરાબર ને. તો માત્ર અને માત્ર પવિત્ર ભગવાનનો નામનો જપ છે એ આપણને ભગવાનના ચરણોમાં લઈ જઈ શકે છે. તો કેટલા બધા શાસ્ત્રોના રેફરન્સ આપણે જોઈએ. કલી સંતરણ ઉપનિષદમાં શું કે છે, બરાબર. ઘણા બધા એમ કે તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ શું કામ કરો છો, બીજો એક મંત્ર શું કામ નહીં? તો બ્રહ્માજી પોતે ઉપનિષદની અંદર કે છે, શું કે છે? ઇતિ ષોડશક નામ નામ કલી કલ્મશ નાશનમ નત પરતરો ઉપાય સર્વ વેદેષુ દૃશ્યતે. કે ભાઈ મેં તમારા બધા માટે બધા વેદો ખોડી નાખ્યા છે. કોણ કે છે? બ્રહ્માજી, વેદવ્યાસજી. કે બધા વેદો ઉપનિષદો બધા એક એક પન્નું મેં વાંચી લીધું છે. અને પછી શું? તો કે ભાઈ મને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આ જે 16 શબ્દનો જે મંત્ર છે, ઇતિ ષોડશક નામ નામ, 16 શબ્દનો જે મંત્ર છે ને, આના સિવાય વધુ કોઈ ઉત્ક્રાંતિ પ્રક્રિયા હું શોધી શકતો નથી. બ્રહ્માજી કે છે. સેમ શ્લોક છે બ્રહ્માંડ પુરાણ ઉત્તરખંડમાં પણ છે, યજુર્વેદમાં પણ છે, અને કલી સંતરણ ઉપનિષદમાં પણ છે, બરાબર. પછી નારાયણ સંહિતામાં શું કે છે? કે કલિયુગમાં માણસોએ ફક્ત ભગવાનના પવિત્ર નામનો જપ કરવું જોઈએ. નારાયણ સંહિતાનો રેફરન્સ છે, બરાબર. પછી આગળ ચૈતન્ય ચરિતામૃત આદિ લીલામાં કે છે કે હરેર નામ એવ કેવલમ કલો નાસ્તિ એવ નાસ્તિ ગતિર અન્યથા. કે કલહ અને દંભના યુગમાં માત્ર ભગવાનનું પવિત્ર નામ નો જપ
સિવાય બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી ભગવાનને પ્રાપ્ત કરવા માટે નો, બીજો કોઈ જ રસ્તો નથી. આ કહેવા માટે ભગવાન ચૈતન્ય, ભગવાન કૃષ્ણ પોતે આવે છે. બરાબર. ફરીથી હજી આ 12મા સ્કંદનો શ્લોક છે. તો આ બધું જયારે કળિયુગનું વર્ણન સાંભળી અને પરીક્ષિત રાજા ખૂબ દુઃખી થઈ જાય છે. તો ત્યારે એમને સુખદેવજી કહે છે, શું કહે છે કે રાજા, કલિયુગ જો કે દોષનો મહાસાગર છે. કારણ કે ભગવાનના ભક્ત હતા ને પરીક્ષિત મહારાજ દુઃખી થઈ જાય કે આવું આવું થશે, બરાબર, મંદ બુદ્ધિ હશે, ઓછું આયુષ્ય હશે, તો ખૂબ દુઃખી થાય છે. તો એને સાંત્વના આપે છે. શું કે સુખદેવજી કે કલિયુગ જો કે આમ તો દોષોનો મહાસાગર છે, પણ એક મહાન સદગુણ છે કે માત્ર હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરવાથી મનુષ્ય સંસારના બધા બંધનોમાંથી છૂટીને ભગવત ધામ પ્રાપ્ત કરશે. ખાલી ભગવાનનું નામ. આવું તો સતયુગમાં નહોતું ભાઈ. સતયુગમાં હજારો વર્ષ સુધી તપ કરવું પડતું, ત્યારે ભગવત પ્રાપ્તિ થતી હતી. અહીંયા તો ખાલી ભગવાનનું નામ. બરાબર. ને ભગવાન પોતે ક્યાં કહે છે એના નામનું કીર્તન કરવાનું, જપ કરવાનું? તો કે 10.25 ભગવાને કીધું કે યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મિ. કોઈ પણ યજ્ઞ બીજો નહીં, માત્ર ભગવાન એમ કહે છે કે જપ યજ્ઞ છે ને એ હું છું. જપ. આપણે બધા શું કામ જપ કરીએ છીએ? શું કામ માળા કરીએ છીએ, કીર્તન કરીએ છીએ? હરે કૃષ્ણ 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 હરે હરે, રામ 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 હરે હરે. શું કામ કરીએ છીએ? કારણ કે ભગવાને પોતે કીધું છે. તો આને સંકીર્તન આંદોલન કહેવાય. આખા વિશ્વમાં ફેલાયેલું આંદોલન છે. કઈ રીતના કરવાનું? તો કે શરૂઆત કરતા પહેલા પંચતત્વ મંત્ર બોલવાનું. તમને બધાને ખબર છે, જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. જેને ના આવડતું હોય એ આના સ્ક્રીનશોટ લઈ લેજો. બરાબર. શ્રી કૃષ્ણ ચૈતન્ય એટલે ચૈતન્ય મહાપ્રભુ એટલે કૃષ્ણ પોતે, પ્રભુ નિત્યાનંદજી એટલે બલરામજી પોતે, અદ્વૈત આચાર્ય તમે અહીં જોઈ રહ્યા છો એ શિવજી અને મહાવિષ્ણુ કોમ્બિનેશન છે, અને ગદાધર પંડિત એટલે કે શ્રીમતી રાધિકા રાની, અને શ્રીવાસ આચાર્ય એટલે કે નારદજી પોતે. બરાબર. જપ કઈ રીતના કરવાનું? 3 રીતના જપ થાય. બરાબર. એક તો મેન્ટલ ચેન્ટિંગ, બીજું સોફ્ટ ચેન્ટિંગ, અને ત્રીજું લાઉડ ચેન્ટિંગ. હરિદાસ ઠાકોરને પ્રશ્ન પૂછે છે કે ભાઈ કઈ રીતના જપ કરવો જોઈએ? બરાબર. મેન્ટલ ચેન્ટિંગ ઘણા બધા મનમાં જપ કરતા હોય, ખબર? ઘણા બધા એમ કે જપ કરીએ ને તો હોઠે ના હલવા જોઈએ. હરિદાસ ઠાકોર એમ કે છે કે નહીં, લાઉડ ચેન્ટિંગ કરો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એટલું બધું લાઉડ પણ નહીં કે આજુબાજુ વાળાને ડિસ્ટર્બ થાય. પણ કહેવાનો મતલબ એ છે, હરિદાસ ઠાકુર કહે છે કે તમે જપ કરીને તમારો તો કહેવાય કે અપલિફ્ટમેન્ટ કરો છો, ઉર્ધ્વગતિ કરો છો ભગવાનના ધામમાં જવા માટે. તમારા જપના કારણે આજુબાજુમાં શબ્દ જેટલા જીવજંતુને સંભળાશે ને એ બધાની પણ આધ્યાત્મિક ઉન્નતિ થશે. વૃક્ષો હશે ને આજુબાજુમાં એની પણ આધ્યાત્મિક ઉન્નતિ થશે. એટલે સંભળાય એ રીતના જપ કરવો જોઈએ. અને સાયન્ટિફિક પણ તમને હું કહું ને, મનમાં જપ કરવું એ મન ખરેખર આપણું કળિયુગમાં લાગે નહીં. એની જગ્યાએ તમે બોલો હરે કૃષ્ણ, અને એક એક શબ્દ ઉપર ધ્યાન આપો કે ભાઈ હરે હું બોલ્યો કે નહીં, કૃષ્ણ બોલ્યો કે નહીં, એકે હરે ભૂલાય તો નથી ગયું ને? તો જ્યારે જીભ અને કાન આ 2 ઇન્દ્રિય લાગશે ને, મન ઓટોમેટિક લાગશે. હું તમને ઉદાહરણ આપું. તમે ટીવી સામે બેઠા છો, તમે ટીવી જોવો છો, બરાબર, સરસ મજાનું મૂવી ચાલુ છે, તમારું આંખ એમાં લાગેલી છે, તમારું કાન એમાં લાગેલું છે, બરાબર. હવે તમને પાછળથી તમારા મમ્મી રાડો નાખે કે ભાઈ જમી લે, એ ભાઈ રસોઈ બની ગઈ જમી લે. કાં તમારું ધ્યાન નથી ત્યાં? તમારું મન લાગી ગયું છે ક્યાં? ટીવીમાં. શું કામ? તમારી 2 ઇન્દ્રિય ત્યાં લાગેલી છે. એક આંખ લાગેલું છે ને બીજું કાન ત્યાં લાગેલું છે. 2 ઇન્દ્રિય લાગેલી, મન તમારું ઓટોમેટિક લાગી ગયું. હવે તમને પાછળથી ગમે તે બોલાવે, કાન તો છે જ તમારે, તો તમને કેમ સંભળાતું નથી? કારણ કે મન ત્યાં લાગી ગયું. એ જ રીતના જયારે હરે કૃષ્ણ મહામંત્ર થોડા મોટેથી તમે બોલો છો, તમારી જીભ ત્યાં લાગે છે બોલો છો એટલે, અને બીજું તમારા કાન સંભળાય છે ત્યાં લાગે. આ 2 ઇન્દ્રિય લાગે ને ઓટોમેટિક મન ત્યાં લાગી જાય છે. આ સાયન્ટિફિક છે. એટલે સંભળાય એ રીતના બોલવું જોઈએ. દરેક નામનું સ્પષ્ટ ઉચ્ચારણ કરવું જોઈએ. એવું નહીં અરે કિન્ના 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 રામ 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 કિન્ના કિન્ના કિન્ના, નહીં. કૃષ્ણ વ્યવસ્થિત બોલવાનું. બરાબર. આદર અને ભક્તિ એકાગ્રતા સાથે જપ કરવાનો છે. કોઈ પણ જગ્યાએ બેસીને ચાલતા ચાલતા ટ્રાવેલિંગ કરતા હોય તો પણ જપ કરી શકાય. કોઈ પણ સમયે જપ કરાય, પણ બ્રાહ્મ મુહૂર્તમાં જપ થાય તો બેસ્ટ. સવારમાં ઉઠીને વહેલી સવારમાં જપ થાય બેસ્ટ. કારણ કે એક વખત સૂર્યનારાયણ ભગવાન આવી ગયા એટલે ભૌતિક ચિંતાઓ પણ આપણી સાથે બધું લેતા આવે છે. દિવસ ઉગે ને બધા ટેન્શનો ચાલુ. એટલે જયારે બધા સૂતા હોય ત્યારે જપ થઈ જાય તો એ બેસ્ટ છે. સ્નાન કરતા પહેલા પણ તમે જપ કરી શકો.
ભગવાનના નામ લેવામાં કોઈ નિયમો નથી. ચૈતન્ય મહાપ્રભુ પોતે શિક્ષાષ્ટકમમાં કહે છે ભગવાનનું નામ લેવામાં કોઈ નિયમો નથી. ગણતરી રાખીને દ્રઢ નિશ્ચય પૂર્વક જપ કરવાનો. ભગવાને પોતે 9મા અધ્યાયના 14મા શ્લોકમાં કીધું છે સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દ્રઢ વ્રત, કે એક દ્રઢ નિર્ણય લેવાનો કે ભાઈ 108 પારાની માળા આવી હું 2 માળા કરીશ, આવી હું 1 માળા કરીશ, આવી હું 16 માળા કરીશ. ભગવાને પોતે કીધું છે ગણતરી રાખીને દ્રઢ નિર્ણય પૂર્વક બરાબર જપ કરવાનું તુલસી માળા ઉપર, એટલે ગણીને. એવું નહીં ભાઈ હવે એ ભગવાનનું નામ તો અમારા મનમાં ચાલુ જ હોય છે, ભાઈ માળા બાળા હાથમાં રાખવાની કઈ જરૂર નથી. નહીં, ભગવાન પોતે કહે છે શું નહીં કરવાનું? એક ભાગનો જપ નહીં કરવાનો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ નહીં, આખો મંત્ર 16 શબ્દ બોલવાના. બ્રહ્માજીએ આપણને કીધું છે, મહાપ્રભુએ આપણને કીધું છે. અને સુમેરુ મણકા ઉપર કોઈએ જપ કરવો નહીં. શું કામ નથી કરવાનો મેં તમને સમજાવી દીધું છે, ગોલોક ચાર્ટ આપણે ભણ્યા ત્યારે. પછી પુસ્તક વાંચતી વખતે, અખબાર વાંચતી વખતે, ટીવી જોતી વખતે, આમાં મોબાઈલ નથી એ હું ઉમેરી દઉં છું કે મોબાઈલ જોતી વખતે બરાબર ને જપ કરવો નહીં. કારણ કે મોબાઈલ ને ટીવી જોતી વખતે જપ કરવું તો આપણી પાસે 2 મસ્તક હોવા જોઈએ, 2 બ્રેન. એક મસ્તક છે ટીવીમાં અને બીજું બ્રેન ભગવાનના નામમાં. આપણી પાસે 2 મગજ છે નહીં. જેની પાસે 10 હતા ને એ નહોતા કરી શક્યા, આપણી પાસે એક જ છે. તો કૃષ્ણમાં ઉપયોગ કરવો જોઈએ. ઓકે, જપ કરવાના ફાયદા શું છે? બધી પાપી પ્રતિક્રિયાઓમાંથી આપને મુક્ત કરે છે. આ 4 પિક્ચર છે ને, આ 4 પિક્ચર ઉપર જો આપણે ક્લાસ લેવા જઈએ ને તો આમાં 1 કલાક નીકળી જાય. બરાબર. જેને આલ્કોહોલ પીવાની ટેવ હોય ને, નર્કની યાતનામાં એવું છે કે એ જ આલ્કોહોલ ને એ જ કાચની બોટલો ફોડી અને પરાયણે અંદર મોઢામાં નાખવામાં આવે છે. બરાબર. જાતીય સુખ મેળવવાની ખૂબ જ ઈચ્છા હોય, બરાબર, પર સ્ત્રીને ભોગવવાની ખૂબ જ ઈચ્છા હોય ને, તો નર્કની અંદર એ જ સ્ત્રીને કોપર અથવા મેટલની બનાવીને ખૂબ જ તપાવી અને એને ભેટવાની સજા આપવામાં આવે છે કે ભેટો. બહુ ગમતું હતું ને તમને, બરાબર. કોકને હિંસા કરવી, કોકને મારી નાખવાની ખૂબ જ ઈચ્છા હોય તો એ જ ચીપીઓ ગરમ કરી અને પેટમાં ઘુસાડવામાં આવે છે. આ બધું વર્ણન છે નર્કની અંદર, બરાબર. ભાગવતમમાં છે વર્ણન નર્કની. ગરુડ પુરાણમાં જોરદાર વર્ણન છે. ગરુડ પુરાણ જો બરાબર વાંચીએ ને તો તાવ આવી જાય આપણને, એટલું જોરદાર વર્ણન છે એમાં મૃત્યુ પછીની ગતિ વિશે. બરાબર. પછી આપને આવું બધું ખાવાની ઈચ્છા હોય તો આપને પણ બરાબર એ જ રીતના ફ્રાય કરવામાં આવે છે. તો ખરાબ આદતો ટેવોથી આપણે મુક્ત થઈ જઈએ છીએ, જે અત્યારે ગુલામ બની ગયા છે. મનની શાંતિ મળે છે, ટેન્શનમાંથી બહાર નીકળી જાય. વાસ્તવિક સુખ તમે જો યુટ્યુબ ઉપર બધા ઇસ્કોનના ભક્તો કેટલા ભગવાનના નામમાં લીન હોય છે. બરાબર. તો ભગવાનના નામના જપ વિશે તમે જોવું, તમારી સામે બધી સ્લાઇડો રન કરું છું. જ્યોર્જ હેરિસન, બરાબર. તમે બધાએ માઇકલ જેક્સનનું નામ સાંભળ્યું હશે, જસ્ટિન બીબરનું નામ સાંભળ્યું હશે, બરાબર. બહુ મોટા એ બધા કહેવાય પ્લેબેક સિંગર. એમાં એક આ જ્યોર્જ હેરિસન હતા, જે સિલ્વર ઉપાધ્યાયને એક વખત મળે છે એ સમયે. બરાબર. ખૂબ જ ફેમસ, આખા વિશ્વમાં એના આલ્બમો વેચાય. બરાબર. અને એક વખત પ્રભુપાદજીને મળે છે, એ પ્રભુપાદજીના ભક્ત બની જાય છે જ્યોર્જ હેરિસન. અને એ શું કે છે કે ખરેખર ભગવાનની અનુભૂતિ કરવાની પ્રક્રિયા છે હરે કૃષ્ણ મહામંત્ર. બરાબર. ને પોતાનું આખો મહેલ છે પ્રભુપાદજીને આપે છે, જે અત્યારે ભક્તિ વેદાંત મેનર તરીકે ઓળખાય છે અમેરિકાની અંદર. જ્યારે મેં હરે કૃષ્ણ મહામંત્રનો જપ કર્યો, મારા માટે બધું થવા લાગ્યું. કોણ કે છે? 3M કંપનીના માલિક છે. પછી ફોર્ડ કંપનીના માલિક, કેમ ભૂલી શકીએ આપણે, હે, આલ્બર્ટ ફોર્ડ. હરે કૃષ્ણ નો જપ મારા જીવનમાં જબરજસ્ત અસર કરે છે. ફોર્ડ કંપની તમે બધાને ખબર હશે ને, ફોર્ચ્યુનર, ફોર્ડ ફિગો, ફોર્ડ ફિએસ્ટા, કેટલી બધી કાર આખા વર્લ્ડ વાઇડ. એમના આ જો એના 2 માલિક છે, પતિ પત્ની છે. આપણને અત્યારે આવી રીતના સાડી પહેરવામાં આપણી મહિલાઓને શરમ આવે, આપણને ધોતી પહેરતા શરમ આવે. અને આ ફોર્ડ કંપનીના માલિક ફોરેનર્સ ધોતી પહેરીને બેઠા છે ને. આ ચેન્જીસ છે. એનડી દેસાઈ શું કહે છે? બરાબર, કે ઘણા વર્ષોથી હું જપ કરું છું અને મને ખૂબ જ આનંદ મળે છે. આવો આનંદ કોઈ દી નહોતો મળ્યો. મફતલાલ કંપનીના માલિક, તમને બધાને ખબર છે, ફેબ્રિક્સ કંપની છે, કાપડની કંપની છે. બરાબર. મફતલાલ કંપનીના માલિક છે. એ પણ કહે છે કે ગમે એવો ઉતાર ચડાવ હોય ને, સામનો કરવાની મને શક્તિ મળે છે એમાંથી. આ બધા મોડેલ છે. બરાબર. પહેલાના એના પિક્ચર જો, અત્યારનો તમે ફોટો જો, શું જીવનમાં પરિવર્તન પ્રભુપાદજી લાવ્યા છે તમે જો. આ જો તમે પહેલાના પિક્ચર છે, આ પણ મોડેલ છે. અને અત્યારનો એના ફોટા જુઓ તમે.
આ બધા પરિવર્તનો છે. ભગવાનના નામ નેવીના અધિકારી શું કે છે જો તો, બરાબર. તો આવા કેટલાય બધા ઉદાહરણો છે તમારી સામે, બરાબર, કે જેને પોતાના જીવનની અંદર ખૂબ જ પરિવર્તન થયું છે. તો આપણે પણ ભગવાનના નામનો જપ કરીએ. શ્રીમતી રેલીજી વેપારી છે, એ પણ કહે છે કે હું જ્યારે નર્વસ હોય અને ત્યારે હું મંત્રોચ્ચાર કરું છું, મને ખૂબ શાંત લાગે છે. ટોરેન્ટો કંપની, તમને બધાને ખબર છે કે મેડિસિનની આ બહુ મોટી કંપની છે, દવાની કંપની ટોરેન્ટો, એના માલિક છે. હાથમાં માળા છે. તમને બધાને અને મને શરમ થાય માળા લઈને બજારમાં નીકળતા. આ બધા લોકો સાથે બેગ રાખે, એના બેગની અંદર ભગવદ્ ગીતા હોય, બરાબર ને. તો આપણે પણ કરી શકીએ છીએ, એ બધા પણ કરે છે, અને આપણે બધાએ પણ બિલકુલ શરમ વગર ભગવાનના નામનો જપ કરવો જોઈએ, બરાબર. જેટલા મહાન મહાન હસ્તીઓ છે બધા ભગવદ્ ગીતાનો સહારો લે છે, બરાબર. તો આ સાથે આજનો અધ્યાય છે પૂર્ણ થાય છે. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. વાંછા કલ્પતરુ સિંધુ ભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. થેન્ક યુ સો મચ. હરે કૃષ્ણ. હરે